राम ने वाली रामगिरी ए प्यारा सीता ने वाला राम अर्जुन ने वाला धनुष बाण ओ प्यारा कर्ण ने वाला मोहदान जी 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 एम रामे गाई रामगिरी ए प्यारा लक्ष्मण गायो बिहार डाडा हनुमाने गायो सिंजुड़ो एम मुवे को हरि देत है ए भाई कपड़ा लकड़ी गोरिया जीवता नर चिंता करे अखंड रोजी हरीना हाथ हरीना हाथ वालो मारो गंधाक्षत पुष्पम गृहीत्वा आत्मा फूल चोका लई लेवाना छे भागवत जी नु मन मां स्मरण करी जाओ सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्री कृष्णाय वयम नुमः ओम भूर्भुवः स्वः पुराण पुरुषोत्तमाय नमः श्री वांग्मय स्वरूपाय नमः
गंधाक्षत पुष्पम समर्पयामि, फूल ने भागवत जी पर चढ़ावी देवाना छे। त्यार बाद बे हाथ जोड़ी ने वंदन करी लेवाना छे। प्रार्थना पूर्वक नमस्कारान नमस्करोमि। गजाननम् भो तगणादिसेवितम् कपीथजम्बु कविनाशकार
चक्र गदाधर अक्षय पुंडरीकाक्ष पितृमोक्षप्रदो भव वसुदेवसुतं देवं कंसचाणुरमर्दनम् देवकी परमानंदम् श्रीकृष्णं वंदे जगद्गुरुं श्रीकृष्णं वंदे जगद्गुरुं श्री भागवत भगवान की जय श्री द्वारिकाधीश की जय श्री रामचंद्र भगवान की जय श्री सोमनाथ महादेव की जय श्री हनुमान जी महाराज की जय श्री रामदेव जी महाराज की जय सद्गुरु भगवान की जय सुरापुरा देव की जय श्री पितृ नारायण भगवान की जय गौ माता की जय भारत माता की जय सत्य सनातन धर्मनि जय सर्वे पितृ नो उधार कर जो वाला विश्व विहारी Oh.
गतियाने गतिया
सर्वशक्तिमान वाणी स्वरूप वांग्मय स्वरूप शब्दमय देह एवा ग्रंथराज श्रीमद भागवत जी ने प्रणाम। नंद नंदन यशोदा नंदन लाडली लाल भगवान बाल मुकुंद द्वारकाधीश सीना स्वरूप ने प्रणाम। ब्रह्म वहिता ब्राह्मणों आ परांगणानी आजूबाजू में विलसी रहेली ए तमाम पूज्य संतो महंतो साधुओनी चेतनाओं ने प्रणाम। माँ वीणावादिनी सरस्वती माँ साथे जोड़ायेला छे वा संगीत तज्ञो विज्ञाननो सदुपयोग करी यूट्यूब चेनलना माध्यमथी आ कथानु जीवंत प्रसारण निहाळी रहेला दरेक श्रोताओ तेमज परिवारनी दिवंगत चेतनाओना स्मरणार्थे एमना मोक्षार्थे आ पावन अवसरना निमित्त मात्र यजमान श्री सुगाभाई नागाभाई ओडेदरा अखंड सौभाग्यवती श्री नाथीबेन सुगाभाई श्री रामभाई सुगाभाई ओडेदरा अखंड सौभाग्यवती श्री रूपीबेन श्री केशुभाई सुगाभाई अखंड सौभाग्यवती श्री साकरबेन श्री पर्वतभाई सुगाभाई अखंड सौभाग्यवती श्री संतोकबेन अखंड सौभाग्यवती श्री भावनाबेन तेमज समस्त ओडेदरा परिवार तथा आटला व्यस्त जीवन में पोतानो कीमती समय काढ़ी भगवान की कथा सांभळवा माटे उपस्थित आप दरेक भाग्यवान श्रोताओना हृदय में बिराजमान ए परब्रह्म परमात्मा ने वंदन। सौने जय श्री कृष्ण जय द्वारकाधीश हरिओम सीताराम। आयुष क्षण एकोपी सर्वरत्नेर न लभ्यते नियते तदवृथाये न प्रमादस्तु महान। कहे छे गयेली क्षण एक करोड़ों रुपया खर्चवाथी एक क्षण पाछी मेळवी नथी शकाती अने एवी अमूल्य क्षणों ने कहे छे जे आळसमां प्रमादमां ऊंघमां विषय भोगमां जे वेड़फे छे या धरती ऊपर कहे छे पूछड़ा बगरनो ए जीव ए पशु समान छे। जे भगवाने आपेली आवी अमूल्य क्षणों ने जे व्यर्थ वातों मा निंदा मा कुथली करवा मा वेड़फे छे पण कहे एक घड़ी आधी में पुन्याद तुलसी संगत साधु की कटे कोटी अपराध। सत्संगनु फल एवुं छे के मारान तमारा जीवनना करोड़ों पाप होय कहे छे पलवारमां ए बाड़ीने भस्म करी दिए छे। आवो सत्संगनो प्रभाव छे कथानो प्रभाव छे। जेम खेतरमां ववायेलुं बीज ए बर्बाद न थाय एनी ऊपर वरसाद पड़े एटले गमे त्यारे ए बीज उगी निकळवानुं छे एम आवी कथाओमां सत्संगनी अंदर भगवानना गुणानुवाद गावामां जे क्षणो आपणी अत्यारे ववाय छे ई बर्बाद नथी थती गमे त्यारे उगी निकळशे।
बस एनी ऊपर मात्र भगवान नी कृपा रूपी वरसाद वर्षे एटले गमे त्यारे आपणने आ सत्संग नु फळ मळी जाय। क्यारेक सत्संग नु फळ तात्कालिक न पण मळे तो एवू नहीं विचारवानु के आपणे जे कथामां जे सत्संगमां जे क्षणो आपणे वापरी छे वाईवी छे ई बरबाद थाय एवू नहीं विचारवानु। क्यारेक सत्कर्म नु फळ तात्कालिक न पण मळे तो एवू विचारवानु के कदाच हवे पछीना समय में मारा ऊपर वधारे कष्ट पड़शे वधारे मुश्किलीओ आवशे अने ए समय कदाच भगवान मने आ सत्संगनु फळ आपवा माटे तैयार थया होय। तात्कालिक फळ न मळे तो एवो विचार करवानो के हवे पछीनो समय कदाच मारो वधारे मुश्किली वाळो होय अने त्यारे भगवान मने आ सत्संगनु फळ आपवाना होय। आवुं पण बनी शके कारण के भगवान तो अंतर्यामी छे। वो तो तन की जाने मन की जाने जाने चित्त की चोरी उनके आगे क्या छिपाना जिनके हाथ में जीवन दोरी। तो भगवान तो अंतर्यामी छे मारन तमारा अंतरनी बात जानी लिए छे। कालना कथा सत्रनी अंदर आपणे जोयु भगवान एक भक्तनी रक्षा काजे थई प्रहलाद जी ने बचावाना माटे थई अने भगवान ए स्तंभमांथी प्रगट थाय छे थांभलाने पोतानो पिता बनावे छे हिरण्यकशिपुने पोताना वरदान याद अपावे छे बोल तू घरमां छो के घरनी बार कहे के नथी घरमां नथी घरनी बार उमरा वच्चे छु। भगवान वड़ी वचन याद अपावे बोल आकाशमां छो के पाताळमां कीधुं नथी आकाशमां नथी पाताळमां तमारा खोड़ामां छु। बोल आ मारा नख अस्त्र के शस्त्र न अस्त्र कहेवाय न शस्त्र कहेवाय। बोल लीला छे के सूका कीधुं लीलाय न कहेवाय कारण के कापीए छीए त्यारे लोही नथी निकळतुं અને વધે છે એટલે સૂકા પણ ન કહેવાય કીધું લીલાઈ નથી સૂકાઈ નથી। કહે છે બોલ બારે મહિનામાંથી એ કોઈ મહિનો છે કીધું ના પરસોતમ મહિનો છે। બોલ હવે છે કઈ કહેવાનું કીધું નથી અહીંયા રહેવાનું તો હવે હું હોય કહેવાનું તમારું જે કર્મ છે એ કરો ને એ સમયે ભક્ત પ્રહલાદ ઉપર જે કષ્ટ આપ્યા જે પીડા આપી એ ભગવાનથી સહન ન થયું એટલે એની છાતી ચીરી નાખે છે। આતરડાનો જાણે ફૂલનો હાર કરીને જેમ કોઈ માણસ પહેરે એમ આતરડાનો હાર પહેરે છે કારણ કે ભગવાન બધું જ સહન કરે પણ એના ભક્તનું આંસુનું જે ટીપું પડે ને એ ભગવાન સહન નથી કરી શકતા એટલા માટે થઈ અને સ્તંભમાંથી ભગવાન પ્રગટ થાય છે। ભક્તની ઉપર કોઈ ઘા કરે ને પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા અપના માન ટલે ટલ જાયે લેકિન ભક્ત કા માન ન ટલતે દેખા। ભક્તનું અપમાન કોઈ કરે ને એ ભગવાન ક્યારેય સહન નથી કરી શકતો। હિરણ્યકશિપુની છાતી ચીરી નાખી અને મારી નાખે છે। ભગવાન નૃસિંહ નારાયણનું એકદમ વિકરાળ સ્વરૂપ થયું છે જાણે પૃથ્વી ઉપર પ્રલય કાળ આવી જવાનો હોય એવું વાતાવરણ ઊભું થયું છે। બધા દેવતાઓ ડરી ગયા ગભરાઈ ગયા અરે આ શું થાય છે। નારદજી કહે છે આપ ચિંતા ન કરો આ તો ભગવાનનું રૌદ્ર રૂપ છે ને એટલા માટે થઈ અને ચારે બાજુ આવું વાતાવરણ ઊભું થયું છે। અરે પણ દેવર્ષિ આ સ્વરૂપ શાંત કેમ થાય પ્રલય કાળ આવી જશે જો આવું નવું સ્વરૂપ રહેશે તો। એટલે નારદજી કીધું કે હે દેવતાઓ તમે ચિંતા ન કરો ભગવાન નારાયણ આટલા ઉગ્ર સ્વરૂપમાં આવ્યા છે ને એ શાંત થઈ જશે પણ કેવી રીતે શાંત થાય કીધું જે કોઈનાથી શાંત ન થાય ને એના ઘરનાથી શાંત થઈ। નારદજી એ જ સમયે સીધા વૈકુંઠ લોકમાં લક્ષ્મીજી પાસે ગયા કીધું દેવી નારાયણ એકદમ વિકરાળ ક્રોધાયમાન સ્વરૂપમાં છે આવો ને જરાક શાંત કરી દો ને। લક્ષ્મીજી કે શાંત હું ન થાય હાલો આવું। જેટલી ઝડપથી લક્ષ્મીજી આવ્યા હતા ને ભગવાનનું રૌદ્ર સ્વરૂપ જોઈને એટલી ઝડપથી પાછા વૈકુંઠમાં। અરે નારદજી આવા ભગવાનને ક્યારેય જોયા નથી હો। બધા જ દેવતાઓ ગાંધર્વો ચારણો સ્તુતિ કરે પણ છતાંય ભગવાન શાંત ન થાય ત્યારે નારદજી વિચાર કર્યો એક કામ કરો જેના માટે ભગવાન પધાર્યા છે ને એ ભક્ત જો ભગવાનની સ્તુતિ કરે ને તો ભગવાન શાંત થાય। અને એ સમયે સાક્ષાત પ્રહલાદજી મહારાજ એ ભગવાનની સ્તુતિ કરવા માટે થઈ અને તૈયાર થયા છે। પ્રહલાદજી કહે છે બ્રહ્માદયઃ સુરગણા મુનયોથ સિદ્ધા સત્વૈકતાન મતયો વચસં પ્રવાહે નારાધિતું પુરુગણે રધુના પિતૃ કિમ તોષ્ટુ મરહતિ સમે હરિરુગ્ર જાતઃ। હે નાથ બ્રહ્માદયઃ સુરગણા મુનયોથ સિદ્ધા મુનિવો સિદ્ધો સુરગણ એટલે કે દેવતાઓ બ્રહ્માજી આ બધા જ તમારી સ્તુતિ કરે અને પ્રભુ તમે શાંત ન થાવ તો હું એક નાનું એવું 5 વર્ષનું બાળક તમારી શું સ્તુતિ કરી શકું।
હું કેવી રીતના પ્રભુ તમને શાંત કરી શકું? પાંચ વર્ષના કહે છે બાળક એ પ્રહલાદજી છે, કેવી રીતના ભગવાનને શાંત કરવા? સ્તુતિ તો કાંઈ આવડે નહીં, અને યાદ રાખજો સ્તુતિને ક્યારેય ભાષાના બંધનો નડતા નથી. સંસ્કૃત શ્લોક આવડતા હોય તો એ ઉત્તમ બાબત છે, પણ એવું નહીં કે ભાઈ ભગવાનની સ્તુતિ આપણે સંસ્કૃત શ્લોકમાં કરીએ તો જ ભગવાન પ્રસન્ન થાય. આવડે તો સારી વાત છે, ઉત્તમ બાબત છે, પણ ગજેન્દ્ર નામનો હાથી કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયો તો આગળ કથા આવશે. ખાલી હે હરિ એટલા શબ્દ, હજી હરિનો હ બોલ્યો, રી બોલવાનો તો બાકી હતો, ત્યાં ભગવાન પ્રગટ થઈ ગયા. આનો મતલબ એવો નથી કે ભાઈ તમે સંસ્કૃત શ્લોક બોલો તો જ ભગવાન રાજી થાય. સ્તુતિ તો કોઈ પણ ભાષામાં થઈ શકે, સ્તુતિને ક્યારેય પ્રાર્થના અને ભાષાના બંધનો નથી નડતા. નાનું એવું પાંચ વર્ષનું બાળક દરરોજ ભગવાનના મંદિરે જાય, મંદિરે જઈ ભગવાનની પ્રાર્થના કરે, સ્તુતિ કરે. એકવાર પૂજારી બાપાને એવી જિજ્ઞાસા થઈ દાદાને કે આ આવડું નાનું એવું પાંચ વર્ષનું બાળક આવીને શું ભગવાનની સ્તુતિ કરતું હશે, શું શ્લોક બોલતું હશે, શું મંત્ર બોલતું હશે. જિજ્ઞાસા થઈ એટલે એકવાર બાળકને ઊભો રાખીને પૂછે છે, બેટા દરરોજ અહીંયા આવે છો મંદિરે, બે હાથ જોડી ભગવાન સામે પ્રાર્થના કરીને જા છો, શું પ્રાર્થના કરે છો? કહે છે પૂજારી બાપા, મને તો કાંઈ શ્લોક કે મંત્ર કે કાંઈ આવડતા નથી, પણ મને મારા શિક્ષકે કલમ ખડીયો ભણાવ્યો છે, અને એ કલમ ખડીયો આવી અને દરરોજ હું ભગવાનની સામે કલમ ખડીયો બોલી જાઉં છું, અને ભગવાનને છેલ્લે એટલી પ્રાર્થના કરું, હે પ્રભુ આ કલમ ખડિયામાંથી તમારે જે પ્રાર્થના બનાવવી હોય ને એ બનાવી લેજો. કહેવાનો અર્થ કે સ્તુતિને પ્રાર્થનાને ક્યારેય ભાષાના બંધનો નથી નડતા. પ્રહલાદજીને અનેક રીતે ભગવાનનું નામ છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ એ નામ નથી છોડતા. દીકરો છે એ ભાવ જગતમાં જીવે છે, અને એનો પિતા હિરણ્યકશિપુ ભોગ જગતમાં જીવતો હતો. એક ભાવમાં છે, એક ભોગમાં છે, પણ છતાંય ભગવાનનું નામ નથી છોડ્યું. પિતાને છોડી દીધા પ્રહલાદે, વિચારો એની ભક્તિ કેટલી પરાકાષ્ઠાએ પહોંચી હશે કે પિતાનો ત્યાગ કરે છે પણ ભગવાનનું નામ ન છોડ્યું. ભરત શત્રુઘ્ને માતાને છોડી દીધી પણ ભગવાનનું નામ ન છોડ્યું. બલિરાજાએ ગુરુને છોડી દીધા શુક્રાચાર્યને પણ ભગવાનનું નામ ન છોડ્યું. આનો મતલબ આ કથા મને તમને બોધ આપે, હરિભજન કરવા માટે, પ્રભુ ભજન કરવા માટે જો આપણને કોઈ બાધારૂપ બનતું હોય, એ પછી ભલે સાવ નજીકનો વ્યક્તિ હોય, છતાં એનો ત્યાગ કરી દેવો જોઈએ, પણ ભગવાનનું નામ ક્યારેય ન છોડવું જોઈએ. અને એટલા માટે કહે છે નારાયણ નારાયણનું નામ જ લેતા વારે તેને ત્યજીએ રે, નારાયણનું નામ જ લેતા, નારાયણનું નામ જ લેતા, મનસા વાચા કર્મણા કરીને, મનસા વાચા કર્મણા કરીને, લક્ષ્મીનાથને ભજીએ રે, નારાયણનું નામ જ લેતા, નારાયણનું. ભગવાનનું નામ લેવા માટે જે જે આપણને રોકે છે એનો ત્યાગ કરવો, અને કોણે કોણે ત્યાગ કર્યો? ભગિની સુતદા રાને ત્યજીએ,
જેમ તે જે કંચુકી સાપ રે નારાયણ નું નામ જ લેતા નારાયણ પ્રથમ પિતા પ્રહલાદ ત્યજી ઓજી ઓજી નવ તજી હરિ નામ રે પ્રથમ પિતા પ્રહલાદ ત્યજી આજી નવ તજિયું હરિ નામ રે ભરત શત્રુ ભરત શત્રુઘ્ને ત્યજી જનેતા નવ ત્યજ્યા શ્રી રામને નારાયણ નું નામ જ લેતા નારાયણ નું નામ જ લેતા નારાયણ નું તો કહે છે પ્રહલાદ એ પોતાના પિતાનો ત્યાગ કરે છે. સુંદર મજાની સ્તુતિથી ભગવાન પ્રસન્ન થયા. જેટલા ભગવાન રૌદ્ર સ્વરૂપમાં હતા ને એટલા જ ભગવાન શાંત થયા છે. પ્રહલાદજીને ભગવાન પ્રાણીવત વાત્સલ્ય કરે છે, કારણ કે મુખ એ સિંહનું હતું અને શરીર માનવનું હતું, એટલે જીભથી ચાટતા ચાટતા પ્રાણીવત વાત્સલ્ય કરે છે. બાળક પ્રહલાદની રક્ષા કરે છે. કહેવાય કે પંજાબના મુલતાન શહેરની અંદર હિરણ્યકશિપુની રાજધાની છે આજે પણ, કે જ્યાં ભગવાન નૃસિંહનારાયણ પ્રગટ થયા હતા. આજે પણ પંજાબના લોકો પોતાના નામની પાછળ સિંહ શબ્દ લગાડે, હરભજન સિંહ એમ પોતાના નામ પાછળ સિંહ શબ્દ લગાડે, કે જ્યાં ભગવાન નૃસિંહનારાયણ પ્રગટ થયા હતા. આ બાજુ નૃસિંહનારાયણ પ્રસન્ન થયા. પ્રહલાદજીની સ્તુતિ સાંભળીને કહે છે, માગો તમારે વરદાનમાં શું જોઈએ? પ્રહલાદજી કહે છે, પ્રભુ મારા અંતઃકરણની પ્રદેશની ભૂમિમાં એક પણ આશારૂપી બીજ હોય ને તો એ બીજને તમે આજથી જ એને નિર્મૂળ કરી નાખો. મારા જીવનમાં કોઈ આશા ન રહેવી જોઈએ. હવે મારા જીવનની અંદર કોઈ પણ પ્રકારની પ્રભુ અપેક્ષા ન રહેવી જોઈએ. આવું તો પ્રહલાદ જ માગી શકે. ભગવાનની પાસે હંમેશા ઉત્તમ માગણી કરવી, લૌકિક વસ્તુ ક્યારે ભગવાનની પાસે ન માગવી જોઈએ. ભગવાનની ભક્તિ માગવી, ભગવાનનો સત્સંગ માગવો, ભગવાનનું ભજન માગવું, ઉત્તમ આવી માગણી કરાય. ગાડી બંગલા લૌકિક સુખ સંપત્તિ આવી ક્યારેય ભગવાનની પાસે માગણી ન કરાય. હમણાં તો ઓલી વોટ્સએપમાં નવી પ્રાર્થના માગણી ફરતી, રીધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, આ બધું દેવું તો દે કે ઘરવાળી સિદ્ધિ દે. ભગવાનની પાસે લૌકિક વસ્તુ ન મગાય. ભગવાનની પાસે માગવું હોય તો સત્સંગ મગાય, ભગવાનનું ભજન મગાય. કારણ કે ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ભગવાનની ભક્તિ આપણા જીવનમાં આવે ને તો ઈ સાચી ભગવાનની કૃપા છે. ગાડી બંગલા માલ મિલકત આ પદ પ્રતિષ્ઠા આ બધી ભગવાનની કૃપા નથી, પણ જીવનમાં સત્સંગ થાય, જીવનમાં પ્રભુનું સ્મરણ થાય, ભજન થાય, ખરા અર્થની અંદર આ સાચી સંપત્તિ છે. સાચું નાણું એક જ મારે, નારાયણનું નામ રે. કવિ રસખાન થઈ ગયા આપણે ત્યાં, મુસ્લિમ કવિ હતા અને ઠાકોરજીના પરમ ઉપાસક. આજે પણ વૃંદાવનમાં એ રસખાનજીની છત્રી છે, જે દ્વારકાધીશ પ્રભુ ઠાકોરજીને બહુ માને રસખાનજીને. એક સમયે મુસ્લિમ હતા જ્ઞાતિએ, એના ઉપર ઠાકોરજી શ્રીનાથજી બાબા પ્રસન્ન થયા અને કહે છે, રસખાન માગો તમારે શું જોઈએ? અને ત્યારે રસખાન માગે છે, હે ઠાકોરજી પ્રભુ, જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો હવે પછીનો જન્મ માનુષ હોતો વહી રસખાન બસો વ્રજ ગોકુલ ગાઉં કે ગ્વારન. હવે પછીના જન્મની અંદર જો તમે મને માણસ બનાવો ને તો મને ગોકુળનો ગોવાળિયો બનાવજો, જેથી કરીને તમારી સાથે લીલા કરવાનું મને સૌભાગ્ય તો પ્રાપ્ત થાય. શ્રીનાથજી બાબા કહે છે, પણ હે રસખાન, તમને હવે પછીના જન્મમાં પશુ બનાવવું તો? અને ત્યારે રસખાન કહે છે, જો પશુ હો તો કદાબસ મેરો ચરો નિત નંદકી ધેનુ મજારન. જો મને પશુ બનાવો ને તો મને ગોકુળની ગાય બનાવજો, જેથી કરીને મારું દૂધ એ તમારી સેવામાં તો ઉપયોગમાં આવે.
ठाकोरजी श्रीनाथजी बाबा कहे छे पण रसखान तमने हवे पछीना जन्ममां पत्थरनी योनिमां तमारो जन्म करावू तो पत्थर बनावू तो कहे छे पाहन हो तो वही गिरी को जो धैरो करे छग पुरंदर धारण कहे छे जो पत्थर बनावो ने तो आ गिरिराज पर्वतनी शिला बनावजो जेथी करीने क्यारेक लीला करता करता तमे मने तमारी आंगळी उपर धारण तो करी लो। वडी श्रीनाथजी बाबा कहे छे पण हे रसखान जो तमने हवे पछीना जन्ममां पक्षी बनावू तो कवि रसखान कहे छे जो खग हो नित्य बरे बसेरो करो कालिंदी कुल कदम की डारन जो हवे पछीना जन्म मां मने पक्षी बनावो ने तो मने वृंदावन नी गोकुळ नी कोयल बनावजो जेथी करी अने हुं राधे कृष्ण तमारू नाम तो जपी सकू मीठू मीठू बोली ने तमने वस्तो करी सकू प्रभु। आवी उत्तम प्रकारनी मागणी करवी ज्यारे ज्यारे मागवानी वात आवे ने ત્યારે ભગવાનની પાસે હંમેશા ભગવાનનો સત્સંગ માગવો જોઈએ ભગવાનનું ભજન માગવું જોઈએ। દાસાનું દાસો ભવિતાસ્મિ ભૂય હે પ્રભુ અમે તમારા દાસ ન બનીએ તો કાંઈ નહીં પણ તમારા દાસના દાસ બનીએ ને એવી અમારા ઉપર કૃપા કરજો જેથી કરીને અમને એનો સત્સંગ થાય એની સાથે રહેવા મળે। તો આવી રીતના હિરણ્યકશિપુનો ભગવાન ઉદ્ધાર કરે છે પ્રહલાદજી દ્વારા એમના અગ્નિ સંસ્કાર કરે છે ત્યારબાદ આગળની કથામાં ધર્મના 30 લક્ષણ બતાવ્યા છે। ભાગવતકાર કહે સત્યમ દયા તપઃ શૌચમ તિતિક્ષેષા સમોદમ અહિંસા બ્રહ્મચર્યમ ચ ત્યાગઃ સ્વાધ્યાય અર્જવમ કહે છે આ જગતની અંદર મનુષ્યનો સાચો કોઈ મિત્ર હોય તો એ ધર્મ જ। જીવનમાં માણસને જ્યારે કાંઈ સાથ ન આપે ને ત્યારે ધર્મ સાથ આપે અને ધર્મ ને દૂસર સત્ય સમાના આગમ નિગમ પુરાણ બખાના સૌથી મોટામાં મોટો કોઈ ધર્મ હોય તો એ સત્ય જ। માણસનું સૌથી શ્રેષ્ઠ આભૂષણ હોય ને તો એ સત્યરૂપી આભૂષણ છે અને જે જે સત્યની નજીક હશે ને એના જીવનચરિત્ર જોજો એ હંમેશા બહુ ઉજળા દેખાશે જે સત્યની નજીક હશે કારણ કે સત્ય એ જ ભગવાનનું સ્વરૂપ છે। જેટલા આપણે સત્યની નજીક એટલા જ ભગવાનની કૃપા આપણી નજીક અને જેટલા આપણે સત્યથી દૂર યાદ રાખજો એટલા જ ભગવાન આપણાથી દૂર હોય છે। તો પહેલામાં પહેલો મનુષ્યનો કોઈ ધર્મ હોય તો એ સત્ય છે સત્યનું આચરણ કરવું। તો એવા ધર્મના 30 લક્ષણમાં પહેલું સત્યનું લક્ષણ બતાવ્યું બીજું દયા ભાવ બતાવ્યું છે। દયા ધર્મ કા મૂલ હે પાપ મૂલ અભિમાન તબ તક દયા ન છાંડીએ જબ લગ ઘટ મે પ્રાણ જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ને જીવ માત્ર પ્રત્યે દયા રાખવી આત્મદ્રષ્ટાનો ભાવ રાખવો બરધન પથ્થર સમાન પરશ્રી માત સમાન ઇતને સે હરિ ના મિલે તો તુલસી કટે જુબાન જીવ માત્ર પ્રત્યે દયાનો ભાવ રાખવો પારકી સ્ત્રીની અંદર લક્ષ્મી ભાવ રાખવો પારકા ધનને ધૂળ સમાન ગણવું રાકા અને બાકાના જીવનનો પ્રસંગ છે બંને પતિ પત્ની હતા રસ્તામાં ચાલીને જતા હતા એમાં રાકા આગળ આગળ જાય અને એ સમયના પત્ની પાછળ પાછળ આવતા રસ્તામાં જોયું તો એક સોનાનો ચેન જોયો એના પતિએ વિચાર કર્યો કે આ સોનાનો ચેન કોનો છે ની મને ખબર નથી પણ મારો નથી એટલે મારે હાથ ન લગાડાય સોનાનો ચેન હતો છતાં એને હાથ ન લગાડ્યો પણ એને વળી વિચાર કર્યો કે મારી પત્ની પાછળ આવે છે બાઈ માણા છે કદાચ સોનામાં એનું મન ફસાય તો લલચાય તો અને કદાચ ઉઠાવીને ઘરમાં લઈ આવે તો આવો વિચાર કરી અને એ સોનાના ચેન ઉપર પગ દ્વારા ધૂળ નાખવા માંડ્યા જેવા જ પગથી એ સોનાના ચેન ઉપર ધૂળ નાખીને એને દાટી દેવા માગતા હતા એમ કે આને દાટી દઉં જેથી કરીને મારી પત્નીનું એના ઉપર ધ્યાન ન પડે નજર ન પડે સોનાના ચેનને ધૂળથી દાટતા હતા એ સમયના પત્ની આવી ગયા આવીને જ્યાં દ્રશ્ય જોયું સોના ઉપર ધૂળ નાખતા હતા એટલે એના પત્ની એમ બોલ્યા કે સ્વામીનાથ આ ધૂળ ઉપર શું કામ ધૂળ નાખો છો વિચાર તો કરો એની કેવડી ઊંચી વિચારધારા હશે કે ધૂળ ઉપર શું કામ અને ત્યારે બે હાથ જોડીને કીધું દેવી હું તો આને હજી ઘરેણું સોનું માનતો હતો તમે તો આ સોનાને પારકા ધનને પણ ધૂળ માનો છો પરધન પથ્થર સમાન પરશ્રી માત સમાન આ ભાવના જીવનમાં આવવી જોઈએ પારકું ધન લાખ રૂપિયાનું પડ્યું હોય તો એને ધૂળ સમાન માને આ સાચો વૈષ્ણવ છે આ સાચો ભગવાનનો ભક્ત છે। તો દયાભાવ જીવ માત્ર પ્રત્યે દયાભાવ ત્રીજું લક્ષણ છે પવિત્રતા તન મન અને ધન આ ત્રણેયની પવિત્રતા જરૂરી છે સ્નાન કરવાથી તન શુદ્ધ થાય સવારે વહેલા ઉઠી અને સબાહ્યાભ્યંતર સુચિ બ્રાહ્મણો જ્યારે પૂજા કરાવે ત્યારે જલ છાટે મંત્ર બોલે અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યશમરેત પુંડરી કાક્ષમ સબાહ્યાભ્યંતર સુચિ
सबाहिया एटले बाह्य शुद्धि, अपना शरीर नी शुद्धि होवी जोईए, अने अंतर एटले के आपणुं मन पण शुद्ध होवुं जोईए। मन मेला तन उजड़ा बगला कपटी अंग, एथी तो कागा भला जेना तन मन एक ज रंग। क्यारेक क्यारेक माणस ऊपरथी बहु उजड़ा देखाता होय, टीला टपकान माडान धोती नान तेन बधुं कर्युं होय, पण अंदरनो माइलो कंईक बीजुं विचारतो होय। माटे ऊपरथी तो उजड़ा होवा जोईए, पण एनुं मन पण पवित्र होवुं जोईए, माइलो पण शुद्ध होवो जोईए, तो एने कही शकाय के मैं तो सुधरे जाणीने तमने सेव्या। ई वात छे, आ अंदरनी शुद्धि बहु जरूरी छे, ऊपरथी उजड़ा थवुं जरूरी नथी। स्नान ए तो तननी शुद्धि छे, स्नान करी लेवुं जोईए सवारे वेला। घणाय तो शियाळामां तमे जोवो तो आठ आठ दिए स्नान, नळ नमस्कार स्नान, नळने नमस्कार करीने स्नान करी लेवुं। આજે અમારે પાણી થોડુંક આવવા મોડું થઈ ગયું હતું, એક બે જણા એમ કહેતા હતા કે ભાઈ કે હું મોડું થઈ જાઉં, કે ના ના હો સ્નાન કરીને જ જવાનું, ભલે મોડું થઈ જાય, નળ નમસ્કાર સ્નાન એવા પ્રકારો ન હોવા જોઈએ। સ્નાન એ તનની શુદ્ધિ છે, સ્નાન કરવું જોઈએ સવાર વહેલા ઉઠી, અંદરનો માઇલો મન પણ પવિત્ર હોવું જોઈએ, નહીતર ગંગા મેં ડૂબકી લગા કર તીર્થ કિયે હજાર, ઇનસે ક્યા હોગા અગર બદલે નહીં વિચાર। જો આપણા વિચાર પવિત્ર ન હોય તો ગંગાજીની અંદર આખો દિવસ ડૂબકા ધ્રુપકા મારીએ તોય શું ફેર પડે, જો આપણું મન જ પવિત્ર ન હોય તો। આંતરિક અને બાહ્ય બંને પવિત્રતા જરૂરી છે, એટલા માટે ધર્મનું ત્રીજું લક્ષણ બતાવ્યું પવિત્રતા, ચોથું લક્ષણ બતાવ્યું તપશ્ચર્યા। મહાપુરુષો માટે, જ્ઞાનીજનો માટે તો તપનું અલગ અલગ વ્યાખ્યા હોય, પણ આપણે સંસારીઓ છીએ, કુટુંબની અંદર રહેવાવાળા, પરિવારમાં રહેવાવાળા, આપણા માટે તપ એટલે શું? કહે છે પોતાની વાણી દ્વારા, વર્તન દ્વારા અને પોતાના કર્મ, આ ત્રણેય વસ્તુને શુદ્ધ રાખવીને, વાણી વર્તન અને કર્મ આ ત્રણ વસ્તુ શુદ્ધ બને ને એ જ સાચી તપશ્ચર્યા છે। સંસારમાં પરિવારમાં રહેતા હોય તો આપણી વાણી પવિત્ર રહેવી જોઈએ। ઘણાની વાણી જેવી હોય ને કે દિવાહળી વગર હળગાવે, તમે જો એવી વાણી બોલે, ચામાં જરૂર પૂરતી ખાંડ નાખનારા આપણે છીએ, દાળમાં જરૂર પૂરતું મીઠું નાખનારા આપણે છીએ, કપડામાં જરૂર પૂરતી ગળી નાખનારા આપણે છીએ, તો પછી વ્યવહારમાં જરૂર પૂરતા બોલતા થવું જોઈએ। એવી વાણી ન બોલવી કે જેથી કરીને કોઈના હૃદયને ઠેસ પહોંચે, કારણ કે વાણી ઉપર બધો આધાર છે માનવીનો, જોજો ગુમાવશો ના આ એતબાર માનવીનો। ઘણાની વાણી જેવી વહેરી હોય, તમે જોજો અમુક લોકો કોઈ બીમાર માણસની ખબર કાઢવા જાય ને તો એને અડધો હાજો કરીને આવે કે તમે બહુ સ્વચ્છ દેખાવ છો, હવે તમારી તંદુરસ્તી, શરીર પણ સારું કામ કરે છે, હવે તમે વહેલા ઊભા થઈ જશો, અને ઘણા જાય તો અડધો બીમાર હોય ને પછી પૂરેપૂરો કરીને આવે, ખાટલા પાસે જઈને બેહે આમ નાડી તપાસે, જાણે કોઈ મોટો ડોક્ટર હોય, પાછા હું કે આમ નાડી તપાસે, એક તો ઘરના બધા દુઃખી થતા હોય અને આ પાછો બધાને ભેગા કરીને બોલાવે કે હમણાં થોડુંક ભાઈને કમળાની અસર હોય એવું લાગે છે, ત્યાંથી શરૂઆત કરે, ઓલાને કમળો ન થતો હોય ને કમળો થઈને બેહે, ત્યાં રિપોર્ટમાં કમળો આવે, વળી આડદી પછી આવે કમળો, હું કહેતો હતો ને કે થાય, જો થયો ને કમળો તો હવે કમળી થાય, ઓલાને એમણમ મારી નાખે, અડધો તો બીમાર હોય ને અડધો આપત આવી, પાછો અઠવાડિયા પછી આવે કમળી થઈ તો કે હા, તો કે કમળી વાળા તો ક્યાં કોઈ જીવે જ છે, અમારા બાજુમાં જ એક 35 વર્ષના ભાઈ કમળી થઈને તરત જ અઠવાડિયામાં જ પૂરું, ઓલો અડધો તો બીમાર હોય ને આ પૂરેપૂરો કરીને, એવા વેણ ન કાઢો કે જેથી કરીને કોઈના દિલને ઠેસ પહોંચે। તો વાણીની અંદર પવિત્રતા એ સાચું આપણા સંસારીઓનું તપ છે કે આપણી વાણી દ્વારા કોઈનું દિલ ન દુભાય। પાંચમું લક્ષણ બતાવ્યું તિતિક્ષા, સુખ અને દુઃખને સહન કરવું, શત્રુ પ્રત્યે પણ મિત્રનો ભાવ રાખી સદવ્યવહાર કરવો, એને સાચી તિતિક્ષા કહેવાય। ત્યારબાદ છઠ્ઠું લક્ષણ બતાવ્યું અહિંસા, પોતાની કાયા દ્વારા, વાણી દ્વારા કે મન દ્વારા કોઈના હૃદયને ન દુભવવું ને એ સાચી અહિંસા છે। જેમ વ્યાસજી મહારાજે કીધું અષ્ટાદશ પુરાણેસુ વ્યાસસ્ય વચનદ્વયમ, પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ, બીજા ઉપર ઉપકાર કરવો એનાથી મોટું આ જગતમાં એ કોઈ પુણ્ય નથી, અને બીજાના હૃદયને ઠેસ પહોંચે એવું વર્તન કરવું એનાથી મોટું આ જગતમાં એ કોઈ પાપ નથી। પાપ અને પુણ્યની બહુ મોટી વ્યાખ્યાઓમાં નથી જવું, માત્ર એટલું સમજવાનું કે બીજા ઉપર ઉપકાર કરવો એ જગતનું સૌથી મોટું પુણ્ય, અને બીજાના હૃદયને ઠેસ પહોંચાડવી, કોઈના હૃદયને દુભવવું એ સૌથી મોટું પાપ। જેમ પીપા ભગત કહી ગયા પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કર્યું 100 વાર, અને લઈએ નહીં એક દોકડો તો દીધું 1000 વાર, બસ એવી જ રીતના કોઈના હરામના ખોટા રૂપિયા ન લઈ લઈએ તો એ દાન કરવા બરોબર છે, અને કોઈને ઉપયોગી થાય, કોઈને મદદ કરીએ
તો એ બહુ સૌથી મોટું પુણ્ય છે. તો અહિંસા એટલે કાયાવાણી અને મનથી કોઈની હિંસા ન કરવી, કોઈને દુભવવું નહીં. સાતમું લક્ષણ બતાવ્યું બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય એટલે પુરુષે પર સ્ત્રીનું ચિંતન ન કરવું અને સ્ત્રીએ પોતાના પતિ સિવાય પર પુરુષનું ચિંતન ન કરવું, આનું નામ છે બ્રહ્મચર્ય. ત્યારબાદ એક લક્ષણ બતાવ્યું ત્યાગ. ત્યાગની ભાવના રાખવી. ત્યાગ એટલે સંસારનો, ઘરનો, કુટુંબ પરિવારનો ત્યાગ કરવો એ વાત નથી. ત્યાગ એટલે ભગવાને આપણને જરૂરિયાત કરતા વધારે આપ્યું હોય એ વસ્તુને જરૂરિયાત વાળા લોકો સુધી પહોંચાડવી, આનું નામ છે ત્યાગ. મને ભગવાને જરૂરિયાત કરતા વધારે જ્ઞાન આપ્યું હોય તો જરૂરિયાત વાળા લોકો સુધી હું જ્ઞાન પહોંચાડું. મને ભગવાને જરૂરિયાત કરતા વધારે અનાજ આપ્યું હોય તો જરૂરિયાત વાળા લોકો સુધી અનાજ પહોંચાડું. મને ભગવાને જરૂરિયાત કરતા વધારે ધન આપ્યું હોય તો જે જરૂરિયાત વાળા લોકો છે એના સુધી ધન પહોંચાડું, આનું નામ છે ત્યાગની ભાવના. ઈશ્વરે જે કાંઈ આપ્યું હોય એનો વહેંચીને ઉપયોગ કરવો, આનું નામ છે ત્યાગની ભાવના. ત્યારબાદ ધર્મનું લક્ષણ બતાવ્યું સ્વાધ્યાય. સ્વનું અધ્યયન કરવું. હું કોણ છું, મારી ગતિ કઈ તરફ છે, મારે ક્યાં જવાનું છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી, હું તો એ ભગવાનનો અંશ છું, મારી ગતિ ભગવાન તરફ હોવી જોઈએ. કસ્વમ કોહમ કુત આયાત કામે જનની કોમેતા, ભગવાન તરફની આપણી ગતિ, આનું નામ છે સ્વાધ્યાય. સદગ્રંથોનું વાંચન કરવું, સારા ગ્રંથોને સેવવા. પણ હા, ગ્રંથોને વાંચ્યા પછી એમાંથી અર્થ પણ સારા લેવા. ઘણી વખત આપણે ગ્રંથો તો વાંચી જાય પણ એમાંથી અર્થ ક્યારેક ન લેવાના અર્થ લઈએ. ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી બે દીકરીઓ વાતો કરતી, એ પાછા હું છે આમ ઇંગ્લિશ બોલે, એકચ્યુઅલી ના તેને એવું બધું હોય. એ કે એકચ્યુઅલી તે ક્યારે રામાયણ વાંચી, તો ઓલી કે હા આખે આખી વાંચી નહીં. તો કે કાંઈ સમજાણું, કીધું સમજાણું તો નથી પણ આ સીતા કેવી અભણ કહેવાય. જોજો આ બહુ ભણેલા હોય પછી આવા વિચારો કરે. સીતા શું સાવ અભણ છે, રામને વનવાસ મળ્યો તો પોતે પાછળ પાછળ ચાલી ગઈ. હું હોય તો એ કે ડેડીને ત્યાં જતી રહું. એટલે બોલ ત્યાં એની બેન પણ કે હું હોય તો વનમાં જ જતી રહું, ત્રણ ત્રણ સાસુનું સાંભળવા કરતા જંગલમાં રહેવું સારું. શું આના માટે રામાયણ લખાણી હશે? પણ એમાંથી આ દેશની દીકરી વિચારવાનું કે મહાસત્વશાલીની સીતા, એના જીવનમાં જો કષ્ટ આવ્યા, એના જીવનમાં આવી મોટી મોટી મુશ્કેલી આવી, તો આપણે તો પામર છીએ. આપણા જીવનમાં સંસારમાં રહેતા રહેતા કહે છે કંઈક સુખ દુઃખના એવા અડચણો જીવનમાં આવે તો એનાથી કંઈ અયોગ્ય ડગલા ન ભરવા જોઈએ. આવો વિચાર કરવો જોઈએ કે જગતની જગદંબા આદ્ય શક્તિ જે સીતા કહેવાય, એના જીવનમાં કષ્ટ આવ્યા છે, મુશ્કેલીઓ આવી છે. તો સ્વાધ્યાય સદગ્રંથો વાંચીએ તો એના અર્થ પાછા સારા કરીએ. સંતોષ એક લક્ષણ બતાવ્યું. સંતોષ ઈશ્વર જે આપે ને એમાં સંતોષ માનવો. સંસ્કૃત જગતના સાહિત્ય સંસ્કૃતજ્ઞો એવું કહે છે કે ત્રણ વાતમાં સંતોષ માનવો અને ત્રણ વાતમાં ક્યારેય સંતોષ ન માનવો. સંતોષ સ્ત્રીસુ કર્તવ્ય સ્વદારે ભોજને ધને, ત્રિસુ ચૈવન કર્તવ્ય દાને તપસી પાઠને. ત્રણમાં સંતોષ માનવો, સ્વદારે ભોજને ધને. સ્વદારે એટલે કે પ્રાપ્ત થયેલા પત્નીમાં સંતોષ માનવો અને પ્રાપ્ત થયેલા પતિમાં સંતોષ માનવો. સ્વદારે ભોજને, આપણી થાળીમાં જે અનાજ જે ભોજન આવે ને ભોજનમાં સંતોષ માનવો જોઈએ. અને ધને એટલે કે આવકની કમાણીમાં, જેટલી પણ આપણી આવક હોય, જે પણ આપણી કમાણી હોય નીતિની, એની અંદર હંમેશા સંતોષ માનવો જોઈએ. વધારે ઇઝી મની મેળવવા, રૂપિયા પૈસાવાળા થવા માટે ક્યારેય અનીતિ ન કરવી જોઈએ. કારણ કે આપણા કમાયેલા પૈસા એ તો ભેગા નથી આવવાના, પણ એ ભેગા કરવા માટે જે અનીતિ કરી છે ને એ અનીતિ ભેગી આવશે. માટે રૂપિયા કમાવા હાટું થઈને કહેવાય ને કે રોટલો ને મીઠું કદાચ ખાવાનું થાય તો ખાઈ લેવું, પણ રૂપિયા મેળવવા માટે થઈને વ્યક્તિએ ક્યારેય અનીતિ ન કરવી જોઈએ. અનીતિ સે ધન હોત હે બરસ પાંચ અરુસાત, તુલસી દ્વાદસ બરસ મેં જડા મૂળ સે જાય. અનીતિનું ધન છે ને માણસ દસ વર્ષ સુધી ભોગવી શકે, પણ પછી જે નીતિનું હોય ને એ ભેગું લઈ જાય. માટે અનીતિ ન કરવી જોઈએ. કહેવાય ને ઘણી વખત આપણે કહીએ ને કે ભાઈ માણસનો અત્યારે દસકો છે, એ દસ વર્ષ સુધી અનીતિનું ધન ટકે અને પછી જ્યારે જાય ને ત્યારે જડા મૂળ સે જાય. જે નીતિનું હોય ને એ ભેગું લેતું જાય. તો સંતોષ પ્રાપ્ત થયેલા ધનમાં, જે કાંઈ આપણી આવકની કમાણી હોય એમાં સંતોષ માનીને જીવન નિર્વાહ કરવો જોઈએ. ત્રણમાં સંતોષ ન માનવો. દાને તપસી પાઠને, દાન દેવામાં ક્યારેય સંતોષ ન માનવો. ગમે એટલું દાન આપીએ ને છતાંય એમ માનવાનું કે મેં ઓછું આપ્યું છે, અને લેવાવાળાને ગમે એટલું ઓછું મળે છતાંય એમ માનવાનું કે મને વધારે મળ્યું છે, ત્યારે બેયનું લેવું ને દેવું સફળ થઈ જાય. મેં અગાઉ પણ કીધું હતું કે ધનવાન હોવા છતાં ભગવાનનું ભજન કરવું
અને ગરીબ હોવા છતાં દાન દેવું, આનાથી મોટા ભાગ્યશાળી જગતમાં એ કોઈ ન હોય. પણ ધનવાન હોવા છતાં કહે છે દાન ન દેવું અને ગરીબ હોવા છતાં ભગવાનનું ભજન ન કરવું, આનાથી મોટા અભાગ્ય પણ જગતમાં બીજા એ કોઈ ન હોય. કારણ કે ધનવાન હોવું ને પ્રભુનું ભજન કરવું આ થોડું કઠણ છે, અને ગરીબ હોવા છતાં દાન દેવું આ પણ બહુ કઠણ છે. તો દાને તપસી પાઠને, દાન દેવામાં ક્યારેય સંતોષ ન માનવો. તપસી એટલે કે તપ કરવામાં સંતોષ ન માનવો. તપ એટલે ભગવાનની પૂજા. તપ એટલે સત્યના માર્ગે જતા હોય, નીતિના માર્ગે જતા હોય, ઈમાનદારીના માર્ગે જતા હોય, અને એ જતા જતા જગતનું જે સહન કરવું પડે એ સહન કરીને તપને ન છોડવું, આનું નામ છે તપશ્ચર્યા. એમાં ક્યારેય ભગવાનની પૂજા સેવામાં ક્યારેય સંતોષ ન માનવો. પાંચ માળા કરી હોય, છઠ્ઠી માળા કરવાનો વિચાર આવે તો છઠ્ઠી માળા કરવી જોઈએ, એમાં ક્યારેય સંતોષ ન માનવો. તપસી પાઠને એટલે કે વિદ્યાર્થી હોય ભણવામાં ક્યારેય સંતોષ ન માનવો. જેટલું ભણે ને એટલું સમજવાનું ઓછું જ ભણ્યો છે. જબ તક ન ઉઠે મેરી અર્થી તબ તક રહું મેં વિદ્યાર્થી. વિદ્યાર્થીનું જીવન છે ને એ સતત કેવલ અને કેવલ વિદ્યાભ્યાસ માટે જ હોવું જોઈએ. વિદ્યાર્થી અવસ્થામાં કદાચ એ બીજી કાંઈ પ્રવૃત્તિઓ નહીં કરે તો ચાલશે, પણ ખાસ વિદ્યાર્થીઓએ ભણવામાં પહેલાં ધ્યાન દેવું જોઈએ. બાળકે ક્યારે ભણવાની અંદર સંતોષ ન માનવો જોઈએ. જ્યાં સુધી કહે છે માણસની અર્થી ન ઉઠે ને ત્યાં સુધી વિદ્યાર્થી છે, કંઈક ને કંઈક શીખતું રહેવું જોઈએ વ્યક્તિ. માટે ભણવામાં ક્યારેય સંતોષ ન માનવો. શિક્ષકોએ ભણાવવામાં ક્યારેય સંતોષ ન માનવો. પણ ક્યારેક ક્યારેક વિદ્યાર્થી એવા થાય ને કે શિક્ષકોના માથા ભાંગે. બાળક રજા લઈને ઘરે આવતો રહ્યો ને દાદા અને દીકરો બે ફરવા માટે નીકળ્યા, અને એમાં સામેથી એના શિક્ષકને જોઈ ગયો. દાદા જોઈ ગયા એટલે કીધું કે એલા બેટા તારા શિક્ષક આવે સંતાઈ જા, તું રજા લઈને આવ્યો ને ખીજા હે તને મારશે. એટલે છોકરાએ કીધું દાદા હું નહીં તમે હંતાઈ જાઓ. કેમ? એ કે મેં શિક્ષકને એમ કીધું કે 15 દિવસની રજા આપો, મારા દાદા ગુજરી ગયા છે. એટલે ક્યારેક ક્યારેક વિદ્યાર્થી એવા થાય ને કે શિક્ષકને માથા ભાંગે. તમને જોઈ જાય તો મારા શિક્ષક ડરી જાય કે આ હું ભૂત આવે કાન, દાદા તો ગુજરી ગયા, માટે તમે હંતાઈ જાવ. તો વિદ્યાર્થીઓ એ કહે છે ક્યારે ભણવાની અંદર સંતોષ ન માનવો જોઈએ. જેટલું ભણે સમજવાનું એટલું ઓછું જ ભણ્યો છે. ત્યારબાદ આત્મચિંતન, પોતે કોણ છે, કઈ તરફ ગતિ છે એનું ચિંતન કરવું. પંચ મહાભૂતોની અંદર ઈશ્વરની ભાવના કેળવવી, કૃષ્ણ કથાનું શ્રવણ કરવું, આવી રીતના ધર્મના લક્ષણ કહી ત્યારબાદ ચારે વર્ણના લક્ષણ બતાવ્યા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, ચાર આશ્રમના ધર્મ બતાવ્યા છે. એમાં કહે છે બ્રાહ્મણ એટલે શિક્ષક, ક્ષત્રિય એટલે રક્ષક, વૈશ્ય એટલે પોષક અને શુદ્ર એટલે સેવક. પણ ચારે વર્ણ કહે છે કલયુગમાં અધર્મના કારણે ચારે ચાર વર્ણના લોકો પોતપોતાનો ધર્મ છે એ ચૂકી જાય છે. બ્રાહ્મણ શિક્ષક મટી અને ભિક્ષુકની ભાવનાવાળો થાય છે. ક્ષત્રિય રક્ષક મટી અને ભક્ષકની ભાવનાવાળો થાય છે. વૈશ્ય છે પોષક મટી અને શોષણ કરવાની ભાવનાવાળો થાય છે, અને શુદ્ર છે સેવક મટી અને સ્વામી થવાની ભાવનાવાળો થાય છે. ચારે ચાર વર્ણના લોકો કળિયુગના પ્રભાવના કારણે પોતપોતાનો ધર્મ ચૂકે છે. તો આવી રીતના ધર્મના 30 લક્ષણ કહી સપ્તમ સ્કંદને વેદવ્યાસજી મહારાજ વિરામ આપે, એ ક્રમનો નિર્વાહ કરી 8મા સ્કંદની અંદર મંગલ પ્રવેશ કરીએ. ઇતિ શ્રીમદભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશ સાહસ્રયામ પારમંસ્યામ સંહિતાયામ સપ્તમસ્કંદ તત્સત શ્રી રાધા કૃષ્ણ ચરણ કમલાર પ્રણમસ્તુ. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. 7મા સ્કંદરૂપી પુષ્પ ભગવાનને અર્પણ કરી ભાગવતજીના 12 સ્કંદમાંનો 8મો સ્કંદમાં મંગલ પ્રવેશ કરીએ. 8મા સ્કંદની અંદર કહે છે અવતાર ચરિત્રોની કથા બતાવી છે. એક મનવંતરની ઘટના છે કે ગજેન્દ્ર નામના હાથીને તારવા માટે થઈ અને ભગવાન એ હરિ અવતાર ધારણ કરીને આવે છે. પરીક્ષિત પ્રશ્ન કરે છે ગુરુદેવ હાથી એટલે જનાવર કહેવાય ને, તો એવી તો કઈ એમને સ્તુતિ કરી કે ભગવાન એને તારવા માટે થઈને અને એને આવવું પડ્યું, ભગવાનને ધક્કો ખાવો પડ્યો. સુંદર મજાની કથા સમજાવતા કહે આસિદ ગિરિવરો રાજમ સ્ત્રીકુટ ઇતિ વિશ્રુત ક્ષીરોદેનાવૃત શ્રીમાન યોજના યુત મૃચ્છિત. કહે છે આસિદ ગિરિવરો રાજમ, કહે છે એક ત્રિકુટ નામનો પર્વત છે જેના 3 શિખર છે, સોનાનો, રૂપાનો અને લોઢાનો. આ 3 શિખરવાળો એક પર્વત છે અને આ પર્વતની વચ્ચે એક સરોવર છે, અને સરોવરના કિનારે ગજેન્દ્ર નામનો હાથી રહે છે. આ હાથી એ પોતાના પરિવારની સાથે આનંદ કરે છે, ક્રીડાઓ કરે છે, સરોવરની અંદર સ્નાન કરવા માટે જાય છે. પણ એક સમય એવી ઘટના બને છે
કે આ ગજેન્દ્ર નામના હાથીને સરોવરમાં જ્યારે સ્નાન કરવા જાય એ સમયે એક જૂડ કેતા મગર એનો પગ પકડે છે. પરિવારમાં આસક્ત થયેલો જીવ હતો. ભાગવતજીની કથા કહે છે કે દરેક કથા છે આપણા શરીરની કથા છે. ગજેન્દ્ર એટલે આ જીવ. પૃથ્વી પરનું સૌથી બળવાન જનાવર કોઈ હોય તો એ હાથી છે, એટલે હાથીની ઉપમા આપી છે. પરિવારમાં આસક્ત હતો એટલે કે આ જીવ એ વ્યસનોમાં આસક્ત બને છે, પરિવારમાં આસક્ત બને છે, ઇન્દ્રિયોની અંદર આસક્ત બને છે, અને પરિણામે કહે છે જૂડ કેતા મગર એનો પગ પકડે છે. મગર એટલે કાળ, સર્પ, સિંહ અને મગર આ ત્રણ સામે આવે ને એટલે આપણને આપણું મોત દેખાઈ જાય, મોત યાદ આવી જાય, કારણ કે એને કાળનું પ્રતીક માનવામાં આવે છે, સિંહ, સર્પ અને મગરને. કહે છે ગજેન્દ્ર નામનો હાથી એટલે આ જીવ છે અને ઇન્દ્રિયોની અંદર આસક્ત બને છે, અને ઇન્દ્રિયોની આસક્તિના કારણે કહે છે આ જીવને એ વ્યસનોના એ પીણા પાઈ પાઈને ઇન્દ્રિયોને આપણે હાથી જેવી મજબૂત બનાવી દીધી છે. ઘણા કહેતા હોય ને કે ગોરબાપા હું જ્યાં સુધી ચા ન પીઉં ને ત્યાં સુધી મારું મન કામમાં ન લાગે, એનો મતલબ કે ઇન્દ્રિયોને ચાના પ્યાલા પીવડાવી પીવડાવી અને આપણે હાથી જેવી મજબૂત બનાવી દીધી છે. ઘણા કહેતા હોય તમાકુ ન ખાવ ત્યાં સુધી મને ખેતરે કામ ન સૂજે. શું કામ? કે એ નિકોટિન રૂપી ઇન્દ્રિયોને એ પીવડાવી પીવડાવી નિકોટિન અને આપણે હાથી જેવી મજબૂત કરી દીધી છે. અને એકવાર વ્યસન થાય ને છૂટતા બહુ સમય લાગે, પણ છૂટી જાય મનમક્કમ હોય. ઘણા કહેતા હોય ગુરુબાપા માવો છોડવો પણ છૂટતો નથી. હગા મા બાપને છોડી દો માવો ન છૂટે, હગો ભાઈને છોડીને બીજે રહેવા વહી જાઓ માવો ન છૂટે, પણ ઇન્દ્રિયોને આપણે પોષણ આપી આપીને એટલી મજબૂત કરી દીધી ને કે પછી છૂટતા બહુ વાર લાગે. ચા છે ને એ બહુ મોટું વ્યસન છે, યાદ રાખજો. માટે ઇન્દ્રિયોને કહે છે આવા કોઈ વ્યસનો ન દેવા જોઈએ. અને મારે સુગાભાઈએ તો બાપાએ ચા કેવો છે એનો સ્વાદ, એ ચાખ્યો નથી ચાનો સ્વાદ, વિચાર કરો. એકવાર તાલીઓના નાદથી એમને વધાવો. એને ખબર નથી કે ચાનો સ્વાદ, અને આવડી મોટી જિંદગીમાં ક્યારે એણે ચા નથી પીધો. આ બહુ સારી બાબત કહેવાય. ચા છે ને એ બહુ મોટું વ્યસન છે, આનાથી દૂર રહેવાનો. અને ચા માટે થઈ અને કાશીની બજારમાં કેટલા ક્રાંતિકારીઓએ આને બંધ કરાવવા માટે ભોગ દીધા છે, પોતાના દેહના બલિદાન દઈ દીધા છે આ ચાની ભૂકી બંધ કરાવવા માટે થઈને. કારણ કે ચાની ભૂકી છે ને એ અનેક પ્રકારની રોગ ને બીમારીઓને જન્મ આપે છે મારા ને તમારા શરીરની અંદર. ચા દ્વારા તો કહે છે ડોક્ટર હેગ MD, એનું એવું કેવું છે કે આ જગતમાં જેટલા પણ ઝેરીલા પદાર્થ છે ને, ખાદ્ય પદાર્થ, એમાં સૌથી પહેલામાં પહેલું કોઈ સ્થાન હોય ને તો એ ચાને આપવામાં આવ્યું છે. ચા દ્વારા માણસની બુદ્ધિ શક્તિ નબળી પડી જાય, વિચાર શક્તિ નબળી પડી જાય, માટે ચાથી માણસના શરીરને ખોખલું કરી નાખે. અને સુગાભાઈની ઉંમર કદાચ 80-85 આસપાસ હશે, એટલી તો હશે ને. આજે આપણી વચ્ચે આટા મારે છે એનું કારણ કે એને ચાના પ્યાલા નથી પીધા. ચાથી સ્મરણ શક્તિ યાદશક્તિ નબળી પડી જાય, હાથ પગ ધ્રુજવા લાગે ચા દ્વારા. તમે જોજો આજનો યુવાન પોતાનું પાકીટ ક્યાં પડ્યું નહીં ભૂલી જાય, આજનો યુવાન ગાડીની ચાવી ક્યાં પડી નહીં ભૂલી જાય. શું કામ? કે ચાના પ્યાલા પાઈ પાઈને આ બુદ્ધિને ખોખલી કરી દીધી છે. આપણે ચાનું નામ જ છે વાઘ બકરી ચા, વાઘે પીધા પછી બકરી જેવો થઈ જાય. માટે આનાથી દૂર થવાનો પ્રયત્ન કરજો. માણસની સ્મરણ શક્તિને નબળી પાડી દે છે ચા. ગજેન્દ્ર નામનો હાથી પરિવારમાં આસક્ત બન્યો છે, ઇન્દ્રિયોને એટલી બધી પરિવારમાં જોડી દીધી છે કે ભગવાન યાદ નથી આવતા. અને જુડ કેતા જ્યારે મગર એમનો પગ પકડે છે અને એ સમયે એવી ઘટના બને છે. ત્રિકૂટ નામના પર્વતમાં રહે છે. ત્રિકૂટ એટલે મારા તમારા શરીરમાં ત્રણ ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ત્રિકૂટ પર્વત છે. સત્વગુણ, જેનું જીવન ભક્તિમય હોય, જેનું જીવન સત્સંગમય હોય, ભજનમય હોય, સમજવાનું એ જીવ સત્વગુણી જીવ છે, જેની વૃત્તિ સાત્વિક હોય. રજોગુણી, જે સતત ક્રોધમાં રહેતો હોય ને એ રજોગુણી જીવ કહેવાય, જેનો મગજ બહુ સ્ટ્રોંગ રહેતો હોય, ગરમ રહેતો હોય આપણી ભાષામાં કહીએ. અને મગજ એવા તપેલા બધાને તમે જોવ તો ઘરમાં બેડરૂમમાં હોય તો એસી ન્યા ઠંડક, ગાડીમાં જોવે તો ન્યા એસી ન્યા ઠંડક, ઓફિસમાં જાય તો ન્યા એસી ન્યા ઠંડક, બધે ઠંડક ઠંડક ને ઠંડક, અને મગજ જોવ તો ગરમ ગરમ ને ગરમ, બોલાયવા ન થાય. એટલે કીધું આયુર્વેદમાં કે પાંવ રખો ગરમ, દિમાગ રખો ઠંડા, ફિર યદી વેદ આયે તો ઉસકો મારો ડંડા.
पाँव रखो गरम एटले के हालतू चालतू रहेवू कहेवाय ने। 40 उम्र पछी जो 40 मिनिट नहीं चालीस ने तो पछी दुनिया में क्यांय नहीं चालीस। पाँव ने गरम राखवो, भोजन करी लीधा पछी जमी लीधा पछी 100 डगला आयुर्वेद एम के चालवू जोईए। आपणे तो जमीने सीधा बेडरूम में बफांग देईने पड़ीए सीधा खाटला। तो भोजन कर्या पछी 100 डगला चालवू जोईए, आयुर्वेद नो आवो नियम छे। पाँव रखो गरम, पेट रखो नरम। पेट ने नरम एटले जेटली भूख लागी होय ने एनाथी थोड़ू ओछू भोजन लेवू जोईए। दिमाग रखो ठंडा, मगज ने शांत राखवो, अपनी भाषा में कहीए तो पारो नीचे राखवो। फिर यदि वेद आए तो उसको मारो डंडा। गजेंद्र नामनो हाथी परिवार नी अंदर आशक्त बहनों सरोवर नी अंदर जाए छे, जुड़केता मगर एनो पग पकड़े छे अने ए समय परिवारना बधा ज एने बचावानो प्रयत्न करे छे पण कोई बचावी नथी शकता। मगर एमने खेची अने कहे छे सरोवर नी वच्चे मध्यमा लई जाय छे। नाक कान बधुं डूबवा लाग्युं, मृत्यु काळ नजीक आव्यो एने एवुं थयुं अने ए समय कोईए न बचाव्या त्यारे एने भगवानने पुकार कर्यो छे, कीधुं मने संसार नहीं बचावी शके, हवे तो केवल अने केवल परमात्मा ज मारी रक्षा करशे। અને એ સમયે સરોવરમાં એક કમળ હતું, પોતાની સૂંઢમાં લઈ અને ભગવાનને કમળ બતાવીને પુકાર કરે છે। નીર પીબન હે તું ગયો સિંધુ કે કિનારે, નીર પીબન હે તું ગયો સિંધુ કે કિનારે, સિંધુ બીજ બચત ગ્રાહ ચરણ લઈ પછારે, સિંધુ બીજ બસત ગ્રાહ गोपाल अब तो जीवन हारे, हे गोविंद हे गोपाल अब तो जीवन हारे, हे गोविंद राखो शरण अब तो जीवन हारे, हे गोविंद राखो शरण अब तो जीवन हारे, हे गोविंद हे गोपाल अब तो जीवन हारे। नीर पीबन हे तू गयो सिंधु के किनारे, कहे छे सरोवर नी अंदर जाय छे, जल पीवानी भावना थी गयो अने जोड़केता मगरे पग पकड्यो छे। चार प्रहर युद्ध भयो लई गयो मजधारे, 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 नाक कान डूबन लागे कृष्ण को पुकारे, नाक कान डूबन लागे कृष्ण को पुकारे, चार प्रहर युद्ध भयो लई गयो मजधारे, नाक कान डूबन लागे कृष्ण को पुकारे। गजेंद्र नामनो हाथी नाक कान डूबवा लाग्या एटले ज्यारे काळ नजीक आवे ने ત્યારે નાક કાન ડૂબન લાગે એટલે કે આંખોમાંથી તેજ જાય, કાને સંભળાતું બંધ થાય, સમજવાનું હવે જુડ કેતા મગરે આપણને પકડ્યા છે। પગ પકડો એનો મતલબ કે કાળ જ્યારે આવે ને ત્યારે પેલા પગ પકડે। ઘણા ડોહેલા કહેતા હોય બાપા કથામાં તો બહુ આવું પણ પગ હાલતા નથી, હવે બેહાતું નથી, હવે સમજવાનું કે આ જુડ કેતા મગરે આપણને પકડ્યા છે। नाक कान डूबन लागे कृष्ण को पुकारे, नाक कान डूबन लागे कृष्ण को पुकारे, हे गोविंद हे गोपाल अब तो जीवन हारे, हे गोविंद हे गोपाल अब तो जीवन हारे, हे गोविंद राखो शरण अब तो जीवन हारे, हे गोविंद राखो शरण अब तो जीवन हारे, हाँ अब तो जीवन हारे, अब तो जीवन हारे, अब तो जीवन हारे, अब तो जीवन हारे। अपनी बच्चे ओडेद्रा परिवार ना आमंत्रण ने मान आपी पूज्य साधु संतो अपनी वच्चे पधार्या छे, तो तालीओना नादथी साधु संतोनु अभिवादन करिए। व्यासपीठ उपरथी तमाम संतोना चरणमां प्रणाम नमस्कार। तो नाक कान डूबन लागे कृष्ण को पुकारे, जारे काळ नजीक आवे ने त्यारे पग पकड़े, कमर पकड़े,
आँखें देखाई नहीं, काने संभाई नहीं, आँखनी शक्ति वो जती रही है, हाथ काम न करे, पग काम न करे, समझवानू जुड़ के ता मगरे आपने पकड़ा छे। आ समय छे कृष्ण को पुकारे, हे जीव तने मानवनी योनि मळी छे, बहुनाम जन्मनाम अंते एक जन्म नहीं अनेक जन्मना पुण्य भेगा थाय ने त्यारे मने तमने मानव योनि मळे छे। अने ई मानव योनि मळ्या पछी गीताजी नो कृष्ण एम कहे छे प्राणी नाम मनुष्योस्मी, प्राणीओनी अंदर मनुष्य छे ने मारू स्वरूप छे, तो मानस तरीके जीवन जीवन आपणी फरज बनी जाए। भगवान खुद विभूति योग में कहे छे मानस ए तो मारू स्वरूप छे, प्राणी नाम मनुष्योस्मी, तो कहे छे भगवान ना नाम नू स्मरण करी मोत आववानू छे ए तो नक्की छे। समझवी कठिन छे संसार नी माया, अमर नथी कोई जीव नी काया, मरण नी आखरी घाती जीवन मां आववानी छे, रूपाड़ी देह ने तारा एक दी तो बाड़वानी छे। बेफाम तो केटलू थाकी जवायू, मार्ग हतो फक्त घर थी स्मशान सुधी नो, जावू ती तो आ जीव ने घर थी स्मशान सुधी, पण वच्चे ना व्यवहारो झंझावाटो माया जाळनी वच्चे मानस जजुमी जजुमी ने हाव पछी छेले थाकी जाय छे। एवा जीवनी मुक्ति माटेनो जो कोई मार्ग होय तो हे गोविंद हे गोपाल अब तो जीवन हारे, कृष्ण को पुकारे द्वारिका में शब्द गयो शोर भयो भारे, हे हरि शब्द कीधु आत्मा कहे छे सूंढमां कमळ लई। अने ज्यारे भगवान ने पुकार कर्यो ए समय भगवान ना काने हरि शब्द नो जी ह संभळाणो અને રી બોલવાનો બાકી હતો ને તા તો ભગવાન પ્રગટ થયા છે। પણ કહેવાય કે ગજેન્દ્રને એવું અભિમાન હતું કે મારો પરિવાર મને બચાવી લેશે, મારા બળથી હું બચી જઈશ, આવું અભિમાન હતું ને ત્યાં સુધી ભગવાન પ્રગટ નથી થયા। જબલગ ગજબલ અપનો વર્ત્યો નેક સૈરો નહીં કામ, આયે આધે નામ સુનેરી મેને નિર્બલ કે બલરામ। જ્યારે પોતાના ઉપર બળ ઉપર ભરોસો હતો કે હું મારા જીવને બચાવું ત્યાં સુધી ભગવાન નથી આવ્યા, પરિવાર ઉપર ભરોસો હતો કે પરિવાર બચાવી લેશે ત્યાં સુધી ભગવાન નથી આવ્યા, પણ પોતાનું બળ મૂક્યું સાઈડમાં અને હરિને પુકાર કર્યો ત્યારે ભગવાન આવ્યા છે। એનો મતલબ આપણું અભિમાન હોય ને ત્યાં સુધી ભગવાન નહીં આવે। દ્રૌપદીને એવું અભિમાન હતું કે હું મારી લાજ બચાવી લઉં, સાડીનો છેડો પોતાના દાંતમાં ભરાવી રાખ્યો ત્યાં સુધી ભગવાન નથી આવ્યા, પણ કહે છે સાડીનો છેડો છૂટી ગયો એવી કથા છે પણ દ્રૌપદીની લાજ ગઈ એવી કથા નથી। એનો મતલબ કે પોતાનું અભિમાન જ્યારે જીવ સાઈડમાં મૂકીને ભગવાનને પુકારે, કીધું દ્રૌપદીએ હે ગોવિંદ હવે બચાવજે, અને ત્યારે ભગવાન વસ્ત્ર અવતાર ધારણ કરીને આવે છે। દુશાસન કી ભૂજા થકિત ભઈ, દુશાસનની ભૂજા થાકી ગઈ એટલું ભગવાને સાડીનું રૂપ લીધું છે, વિચાર તો કરો। શું કામ? કે દ્રૌપદીએ પોતાનું બળ સાઈડમાં મૂકી દીધું છે। એમ જીવ પોતાનું બળ સાઈડમાં મૂકે ને ત્યારે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, કારણ કે જ્યાં હોય અભિમાન ત્યાં ન આવે ભગવાન। હું કરું એવી અજ્ઞાનતા જ્યાં સુધી હોય, સકટનો ભાર જેમ શ્વાન તાણે નરસિંહ મહેતાએ કીધું, ત્યાં સુધી ભગવાન ન આવે। પણ પોતાનું બળ જ્યારે સાઈડમાં મૂકે અને ભગવાનની કૃપા પર જ્યારે ભરોસો રાખે ને ત્યારે ભગવાન બચાવવા આવે। ગજેન્દ્ર નામના હાથી માયામાં મળેલો જીવ હતો, પરિવારની માયા લાગી હતી, સંસારની માયા લાગી હતી, અને દરેક જીવ છે એ માયાના બંધનથી બંધાય છે, અને માયાના બંધનથી એ જ આપણને છોડાવી શકે કે જે બાંધે છે ને માયાના પતિ છે ભગવાન, જે આપણને માયારૂપી દોરડાથી બાંધે એ જ આપણને માયારૂપી દોરડાથી મુક્ત કરાવી શકે છે। પણ આ માયાની મુઠ્ઠી માયાના બંધનો એ છોડવાની તો બહુ અઘરા છે। કહેવાય ને મમતા મરે ને એનું મારે શું કરવું, મમતા માણસની આશા તૃષ્ણા નથી મરતી, અને માયાની મુઠ્ઠી હોય ને એટલે યમના દૂતો આવે, પણ એકવાર જોઈ માયાની મુઠ્ઠી છૂટી જાય। કહેવાય ને મદારી જ્યારે વાંદરું પકડે ને ત્યારે એની પાસે ઝાડ કે દોરડું કે એવું કાંઈ ન હોય, એની પાસે એક એવું પાત્ર હોય કે જેની આરપાર દેખાતું હોય, એમાં એ વાંદરાને જે વસ્તુ ભાવતી હોય ને સિંગ છે ચણા છે એવી વસ્તુ એ પાત્રમાં નાખી દે, પણ એ પાત્રની એક વિશેષતા હોય કે એ પાત્ર છે ને નીચેથી પોડું હોય ઉપરથી એકદમ સાંકડું હોય, એટલે મદારી એમાં એ વાંદરાને ખાવા માટેની કોઈ પણ વસ્તુ નાખે એટલે ઉપરથી સાંકડું હોય એટલે વાંદરાનો હાથ એમાં નાખતી વખતે હાથ વયો જાય, પણ જેવી જ ઓલી ખાવાની વસ્તુ હાથમાં પકડે ને એટલે મુઠ્ઠી વળી જાય, અને મુઠ્ઠી વળી જાય ને એટલે ઉપરથી પાત્ર સાંકડું હોય એટલે હાથ નીકળે નહીં। હવે વાંદરાને પાછી ખબર એ ન પડે કે જો મુઠ્ઠી ખોલી નાખું તો હાથ નીકળી જાય, પણ એ પાછી વાંદરાને ભાન ન હોય, એ મુઠ્ઠી વાડેલી ને વાડેલી રાખે તો મદારી આવીને પકડી લે,
એમ આપણે મોહમાયાની મુઠ્ઠી વાળી છે ને એટલે યમના દૂતો આવે, પણ એક વખત મોહમાયાની મુઠ્ઠી છૂટી જાય, જો માયા છૂટી જાય ને તો ભગવાનની કાજા પ્રગટ થઈ જાય, પણ એકવાર મોહ અને માયાની મુઠ્ઠી છૂટવી જોઈએ, અને એ છૂટી જાય ને તો પછી યમના તેડા નહીં આવે. પણ કવિ કહે છે, મને તેડા રે યમ કેરા કદી ના આવે, મારો નાથ તેડાવે મારા ગઢમાં બિરાજતા શ્રી નાથજી યમનાજી મહાપ્રભુજી, હે મારા ઘરમાં બિરાજતા શ્રી નાથજી યમનાજી મહાપ્રભુજી. હો આવો જીવન માં લાવો ફરી ફરી ના મળે, આવો જીવન માં લાવો ફરી ના મળે, વારે વારે માનવ દેહ ફરી ના મળે, વારે વારે માનવ દેહ કદી ના મળે, ફેરો લખ રે મારો રે ટળે, મને મોહ ન મળે મારા ગઢમાં બિરાજતા શ્રી નાથજી યમનાજી મહાપ્રભુજી, હે મારા ગઢમાં બિરાજતા શ્રી નાથજી યમનાજી મહાપ્રભુજી. તો એક વખત મોહ માયાની મુઠ્ઠી છૂટી જાય તો મને તેડા રે યમ કેરા કદી ના આવે, પછી તો મારો નાથ તેડાવે, પછી તો ભગવાનના પાર્ષદો આવે. પણ એ મોહ માયા એ મમતાની મુઠ્ઠી છૂટવી ને એ બહુ અઘરું છે, એ બહુ કઠણ છે. માયા ન છૂટે ગજેન્દ્ર નામના હાથીને તારવા માટે થઈ અને ભગવાન શ્રી હરિ અવતાર ધારણ કરીને આવે. સુદર્શન ચક્ર શંખ ચક્ર ગદા પદ્મ ધારી સુદર્શન ચક્ર છોડી અને સૌ પ્રથમ મગરનો ઉદ્ધાર કરે છે. મગરનો ઉદ્ધાર થયો ત્યારબાદ ગજેન્દ્ર નામના હાથીનો ઉદ્ધાર કર્યો. ગજેન્દ્ર મોક્ષ પછી પાંચમા રૈવત નામના મનુ થયા. એમાં ભગવાને એક અવતાર લીધો, જે અવતારને વૈકુંઠ અવતાર કહેવાય. ભગવાન પોતાના શરીરમાંથી લક્ષ્મીજીને રહેવા માટે થઈને વૈકુંઠ અવતાર ધારણ કરે છે. કહે એક સમયની ઘટના છે કે એકવાર શિવજી મહારાજે લંકા તૈયાર કરી. એ લંકા જ્યારે બનાવવામાં આવી ને એ સમયે એવી ઘટના બને કે એમાં રહેવા માટે થઈ સુવર્ણનું એ પાર્વતીજીની પ્રાર્થનાથી એમણે લંકા તૈયાર કરી છે અને એમાં રહેવા માટે થઈ. અને જ્યારે જતા હતા એટલે નિયમ છે આપણા શાસ્ત્રનો કે મકાનમાં રહેવા જતા પહેલાં વાસ્તુ શાંતિ યજ્ઞ કરવો પડે, આ નિયમ છે. એટલે વાસ્તુ શાંતિ કરવા માટે ભોળાનાથે એ બ્રાહ્મણને બોલાવ્યા ને રાવણને, ત્યારે કારણ કે રાવણ જેવો કોઈ પંડિત નથી, મુજસા યોદ્ધા મુજસા પંડિત ઓર ન કોઈ દૂજા હે, અપની ભૂજા કો કાટ કાટ કે મેને શિવજી કો પૂજા હે, આવો વિદ્વાન પંડિત હતો. એટલે રાવણને પૂજા કરવા માટે થઈને બોલાવે છે. અને જ્યારે પૂજા પૂરાય થઈ વાસ્તુશાસ્ત્રનો યજ્ઞ જ્યારે પૂર્ણ થયો એટલે ભોળાનાથે કીધું કે માગો ભૂદેવ દક્ષિણામાં શું જોઈએ. એટલે આ તો રાવણે કીધું કે બાપજી તમારી પાસે તો શું ચપટી ભભૂત મેં હે ખજાના કુબેરકા, શું માગી શકીએ તમારી પાસે. કીધું તમારી જે ઈચ્છા હોય એ માગો. કીધું કે આ સોનાનું નગર બનાવીને આ લંકાની નગરી એ જ દાનમાં આપી દો ને. ભોળાનાથે કીધું તથાસ્તુ. પાર્વતીજી કહે છે અરે સ્વામીનાથ, આપણે એક દિવસ હજી આ લંકામાં રહ્યા નથી ને તમે નગરી આપી દીધી. કાર્તિક સ્વામી આપણા ગણેશ આ એકોય આપણા દીકરા હજી આમાં એક દી નથી રહ્યા. અને ત્યારે પાર્વતી કહે છે યોગ્યતા વગરનું રાવણે લઈ લીધું ને, એટલે માં પાર્વતી કીધું કે હજી તો અમે આ નગરીમાં એક દિવસ નથી રહ્યા અને તમે પાત્રતા વગરનું આટલું બધું માગી લીધું. એક દિવસ હું પાર્વતી કહે સીતા બની અને આ લંકાને ભડકે ન બાળું ને તો હું પણ પાર્વતી ન કહેવાય. અયોગ્યતા વગરનું આવી જાય ને એ ગમે ત્યારે નષ્ટ થઈ જાય. અને જ્યારે એ નગરીમાં વાસ્તુ શાંતિ હતું ને ત્યારે લક્ષ્મીદેવીને બ્રહ્માણીને બધી જ દેવીઓને એમાં આમંત્રણ આપેલું હતું, એટલે બધી જ દેવીઓ ત્યાં યજ્ઞમાં આવે છે. એટલે લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આ પાર્વતીને રહેવા માટે ભોળાનાથે તો આવી સુંદર મજાની નગરી બનાવી દીધી, મારા સ્વામી વિષ્ણુએ તો મારા માટે ક્યારેય કાંઈ નથી બનાવ્યું.
અને એ તો મારા પિતાને ત્યાં પોતાના સસરાને ત્યાં રહે છે, સમુદ્રમાં રહે છે, મારા સસરાને ઓલે મારા પિતાને ત્યાં એમના સસરા થાય. એટલે લક્ષ્મીજી નારાયણની પાસે આવ્યા છે, કીધું કે મારા માટે કંઈક એવું સુંદર ભુવન મને રહેવા માટે બનાવી દે મારા સ્વામી. એવા ભાવથી લક્ષ્મીજી એ નારાયણની પાસે આવે છે. નારાયણની પાસે આવીને મોઢું બગાડ્યું. નારાયણ સમજી ગયા કે આજ લક્ષ્મીજી મોઢું બગાડીને આટા મારે, એટલે કંઈક ગમે એ તકલીફ. જો બહેનોનો આ સ્વભાવ હોય, પતિ પાસે કાંઈ પણ કામ કઢવું હોય ને એટલે મોઢું બગાડીને આટા મારે, એટલે પુરુષ સમજી જાય કે આજ ઘરમાં કંઈક અપશુકન થવાના છે. આ માસ્ક ટાણે બહુ ઉપાધિ થઈ હતી. ઘરવાળાની પત્નીને કે તું માસ્ક તો પહેર, આ એમને માટા મારે કેટલો આ કોરોના ચારે બાજુ. તો કે માસ્ક પહેરું તો તમને કેમ ખબર પડે કે મારું મોઢું ચડેલું છે કે નથી. એટલે મોઢું બગાડ્યું એટલે નારાયણે કીધું કે દેવી કાંઈ ચિંતામાં છો, કાંઈ કારણ? એટલે લક્ષ્મીજી કીધું કે પ્રભુ તમે મારા માટે શું કર્યું? જો બધા પતિને એક વખત તો આ સાંભળવા મળે કે તમે મારા માટે શું કર્યું, ભાગશાળી હોય તો દિવસમાં ત્રણ વખતે સાંભળવા મળે. લક્ષ્મીજી કીધું પ્રભુ મારા માટે તમે કાંઈ નહીં, આ ભોળા નાથે એના પત્નીને રહેવા માટે કેટલી સુંદર નગરી બનાવી દીધી મારા માટે. અને એ સમયે રમૈયા પાર્થ્ય માને ન, રમા એટલે લક્ષ્મી, લક્ષ્મીજીની પ્રાર્થનાને સાંભળી ભગવાન નારાયણ પોતાના વિગ્રહમાંથી એક અવતાર ધારણ કર્યો અને લક્ષ્મીજીને રહેવા માટે અવતાર ધારણ કર્યો, જે અવતારનું નામ છે, કહે છે પાંચમા રૈવત નામના મનુ થયા. અને એ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ ભગવાન પોતાના વિગ્રહમાંથી જે અવતાર ધારણ કરે જેનું નામ છે વૈકુંઠ અવતાર, લક્ષ્મીજીને સુખી કરવા માટે થઈ એમની પ્રાર્થનાને માની અને એમના જ શરીરમાંથી વૈકુંઠ અવતાર ધારણ કરે છે. ભગવાન એ વૈકુંઠાધિપતિ બને છે. તો કહે છે આવી રીતના ભગવાન એ મનવંતરની અંદર સુંદર મજાનો વૈકુંઠ અવતાર ધારણ કરે. ત્યારબાદ આગળની કથાની અંદર કહે છે સમુદ્ર મંથનની કથા બતાવી છે. દૈત્યોને છેતરી અને દેવતાઓને અમૃત પાયું છે. પરીક્ષિત પ્રશ્ન કરે ગુરુદેવ, આ સમુદ્ર મંથનની ઘટના મને વિસ્તારથી કહો. દૈત્યોને કેવી રીતના ભગવાને છેતરાન, દેવતાઓને કેવી રીતના અમૃતનું પાન કરાવ્યું? કહે છે આ સમુદ્ર મંથનની ઘટનામાં એક સમયની ઘટના છે કે ઇન્દ્રએ દેવતાઓના ગુરુ બૃહસ્પતિનું અપમાન કર્યું છે. એટલે બૃહસ્પતિ દેવતાઓનો ત્યાગ કરીને જતા રહ્યા છે. દેવતાઓએ ગુરુને ગુમાવ્યા, નિસ્તેજ બની ગયા છે. બીજી બાજુ એવી ઘટના બને કે ઇન્દ્ર એક વખત ઐરાવત હાથી ઉપર આરૂઢ બની હાથી ઉપર હાથીની અંબાડીએ બેસી અને નગરમાં વિચરણ કરતા હતા. જ્યારે ઇન્દ્ર એ હાથી ઉપર બેસીને વિચરણ કરતા હતા એ સમયે એને સામે દુર્વાસા ઋષિ મળે છે. દુર્વાસા ઋષિ જેવા સામે મળ્યા, ઇન્દ્રનો આટલો વૈભવ જોઈને દુર્વાસા ઋષિ એકદમ આનંદિત થયા. વિચાર કર્યો કે મારો શિષ્ય કેટલો સુંદર વૈભવ ભોગવે છે. આવો વિચાર કરી અને એણે આશીર્વાદ આપવા માટે દુર્વાસા ઋષિના ગળામાં જે હાર હતો ને એ હારને ઉતારી અને ઇન્દ્રને પહેરાવી દીધો. ઇન્દ્રએ વિચાર કર્યો કે મારી પાસે તો આટલી સત્તા, સંપત્તિ, આ પદ બધું મારી પાસે છે, આ ફૂલના હારને મારે શું કરવું? આવા અભિમાનમાં ને અભિમાનમાં એ હારને ઉતારી અને કહે છે નીચે ઘા કરે છે. જેવો જ હારનો ઘા કર્યો એટલે હાથીની પાસે હાર પડ્યો. હાથીનો સહજ સ્વભાવ, કોઈ પણ વસ્તુ હોય સૂંઢમાં લે એને પછાડે અને પગથી કચડી નાખે. દુર્વાસા ઋષિ આ દ્રશ્ય જોયું, કીધું કે મારી આપેલી પ્રસાદી ઇન્દ્ર તું એનું સન્માન ન જાળવી શકો? આવું અપમાન કર્યું મારી આપેલી પ્રસાદીનું? દુર્વાસા ઋષિને એકદમ ક્રોધ આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં શ્રાપ આપતા કહે એક દિવસ તું આ ઇન્દ્રાસન ઉપરથી પતનને પામીશ, તે મારી પ્રસાદીનું માન ન જાળવ્યું. ઇન્દ્રને શ્રાપ મળ્યો. શુક્રાચાર્યએ એ દૈત્યોના ગુરુ હતા. શુક્રાચાર્યએ દૈત્યોને જઈને કીધું કે એક તો દેવતાઓને ગુરુ છે એ દેવતાઓને છોડીને જતા રહ્યા છે બૃહસ્પતિ, અને બીજી બાજુ ઇન્દ્રને દુર્વાસા ઋષિનો શ્રાપ મળ્યો છે. માટે હે દૈત્યો, હવે તમે કામ કરો, દેવતા ઉપર ચડાઈ કરો. એણે ગુરુ ગુમાવ્યા છે, ઇન્દ્રને શ્રાપ મળ્યો છે, માટે તમે વિજયને વર્ષો અને દેવતાઓ બધા હારી જશે. આ બાજુ દૈત્યોએ દેવતા ઉપર ચડાઈ કરી વિજયને વૈરા, સ્વર્ગનું રાજ્ય દૈત્યોના હાથમાં આવ્યું. દેવતાઓ બધા દુઃખી થવા માંડ્યા. બધા દેવતાઓ ભગવાન નારાયણ પાસે ગયા. ભગવાન કહે છે હે દેવતાઓ, એક તો તમે ગુરુને ગુમાવ્યા છે, બીજું ઇન્દ્રને દુર્વાસા ઋષિનો શ્રાપ મળ્યો છે, એટલે તમે નિસ્તેજ બન્યા છો. હવે તમારે જો સતેજ બનવું હોય ને તો તમે એક કામ કરો, દૈત્યોની મદદ લ્યો અને સમુદ્રની અંદર અમૃત છે એ અમૃતનું પાન કરી લ્યો એટલે તમે અમર બની જશો. પછી કોઈ દૈત્યો તમને મારી નહીં શકે ક્યારે, પણ એના માટે તમારે દૈત્યોની મદદ લેવી પડશે. કીધું મદદ કેવી રીતના લેવી? કીધું કે જેમ કોઈ કરંડિયાની અંદર સર્પ પુરાયેલો હોય અને ઉંદર જ્યારે કરંડિયાને કોતરતો હોય, છિદ્ર કાણું પાડતો હોય, ત્યારે એ સર્પ છે ને ઉંદરની સાથે મિત્રતા કરી લે.
પણ જેવો જ મિત્રતા કરે એટલે ઉંદર છે માં છિદ્ર પાડે અને જેવો જ અંદર જાય અને જ્યાં અંદર જાય એટલે સર્પ એ ઉંદરને આખે આખો ગળી જાય એટલે એનો પેટનો અગ્નિ શાંત થઈ જાય પછી એના એ છિદ્રમાંથી સર્પ બહાર નીકળી જાય જેમ ઉંદર સર્પની સર્પ છે એ ઉંદર સાથે મિત્રતા કરી લે એવી રીતના તમે દૈત્યોના વખાણ કરી કરી અને તમે એની સાથે મિત્રતા કરી લે બેસી જજો ને બધા પરબતભાઈ બધાનું ધ્યાન ત્યાં જાય છે બધા બેસી જાય બધાનું ધ્યાન એ બાજુ છે નંદલાલા ગોપાલા બંસીવાલા રે નંદલાલા ગોપાલા બંસીવાલા રે નંદલાલા ગોપાલા બંસીવાલા રે નંદલાલા ગોપાલા બંસીવાલા રે હું તો નિશદિન જપું તોરી માલા રે હું તો નિશદિન જપું તોરી માલા રે નંદલાલા ગોપાલા બંસીવાલા રે નંદલાલા ગોપાલા બંસીવાલા દેવતાઓને કીધું કે તમે દૈત્યો પાસે જાવ એના વખાણ કરો વખાણમાંય દૈત્યો મોહાઈ જશે અને એની મદદ લ્યો કારણ કે દૈત્યોની પાસે બળ છે અને તમારી પાસે અમૃત મેળવવાની યુક્તિ છે બળ અને યુક્તિનો ઉપયોગ કરી અને તમે અમૃત મેળવી લ્યો દેવતાઓ બધા દૈત્યોની પાસે આવ્યા વખાણ કરવા માંડ્યા કીધું અમે તમારું સન્માન ન જાળવું માન ન જાળવું તમારી અંદર આટલું બધું બળ છે માટે અમને ક્ષમા કરો અમે અત્યાર સુધી તમારું મહત્વ ન સમજી શક્યા આવી રીતના દૈત્યોના વખાણ કર્યા અને યાદ રાખજો આ દુનિયામાં જ્યારે કાંઈ કામ ન આવે ને ત્યારે વખાણ કામ કરી જાય અને એમાંય જો વહુ બટા ઘરમાં ટાઈમસર રોટલો ન પીરસતા હોય તો ખાલી સાસુ સસરાએ વખાણ કરવા વહુ ઘરનું કામ કરતા હોય ને ત્યારે હિંડોળે બેઠા બેઠા ખાલી વાત કરવી કે આપણે તો એ કેવી વહુ મળી દીકરીની જેમ કામ કરે છે આપણી ભલે નાખો દી ટીવો જ જોયા રાખતી હોય છતાંય વખાણ કરવા અને પછી છેલ્લે વખાણ કરીને એટલું કેવું કે આપણે આપણો વેવાય અને આપણી વેવાણ એટલે આ હા હા એની તો જગમાં જોડ ન મળે આટલું કહેજો ને બીજાથી ગરમ રોટલો ન આવે તો કહેજો કારણ કે જ્યારે દુનિયામાં કાંઈ કામ નથી આવતું ને ત્યારે વખાણ કામ કરી જાય દૈત્યો વખાણની અંદર મોહાણા એટલે દેવતાઓએ કીધું કે આપણે સમુદ્ર મંથન કરીએ એમાંથી અમૃત નીકળશે ને આપણે બધા પી લેશું એટલે દૈત્યોની પાસે બળ હતું દેવતાઓની પાસે અમૃત મેળવવાની યુક્તિ હતી સમુદ્ર મંથન કરે છે ને ઘટના એવી બની મેરુ પર્વતને ઉઠાવી સમુદ્રમાં પધરાવે છે વાસુકી નાગના નેત્રા કર્યા છે એકદમ કહે છે સમુદ્ર મંથન કરવા લાગ્યા એ સમયે વાસુકી નાગ હાફવા માંડ્યો વાસુકી નાગ જ્યારે હાફતો હતો એટલે એના મુખમાંથી ઝેરી જ્વાળાઓ છૂટી છે જેવી ઝેરી જ્વાળાઓ નીકળી એટલે બધા જ દેવતાઓ અને દૈત્યો મૂર્છિત થઈ ગયા પ્રાણહીન થઈ ગયા ઝેરી જ્વાળાઓના કારણે ભગવાને તત્કાલ આકાશમાંથી અમૃતની વર્ષા વરસાવી બધાને પાછા પુનર્જીવિત કર્યા તો કોઈને પ્રશ્ન થાય કે ભગવાન આકાશમાંથી અમૃત વરસાવી શકતા હતા તો પછી દેવો અને દૈત્યો પાસે આટલી મહેનત કરાવવાની શું જરૂર હતી સીધે સીધું દેવતાઓને અમૃત ન પીવડાવી દેવાય આ બધું કરાવવાનું ક્યાં આવે છે પણ યાદ રાખજો વગર મહેનતની કોઈ પણ વસ્તુ મળે ને માણસને એની માણસ ક્યારેય કદર કે કિંમત નથી કરતો વગર મહેનતનું આપણા જીવનમાં કોઈ પણ પદાર્થ કે વસ્તુ કે વ્યક્તિ આપણને મળી જાય પ્રાપ્ત થઈ જાય એની માણસને ક્યારેય કિંમત ન હોય કદર ન હોય પણ મહેનત દ્વારા જે મળે ને એની માણસ કદર કરે હોત નહીં કંસ તો અહીંયા કૃષ્ણની કિંમત શું થાય હોત નહીં રાવણ તો રામની કિંમત શું થાય હોત નહીં જગતમાં ગાંડા તો ડાયાની કિંમત કોણ કરત એ મહેનતથી જે વસ્તુ પ્રાપ્ત થાય ને એની જ માણસને કદર કે કિંમત થાય અને ઘટના એવી બને વળી પાછું સમુદ્ર મંથન થયું અને એ સમયે સમુદ્ર મંથન સમયે 14 પ્રકારના રત્નો નીકળ્યા છે લક્ષ્મી કૌસ્તુભ પારી જાત કસુરા ધનવંત રીસ ચંદ્રમા ગાવહ કામ દુધા સુરેશ્વર ગજો રંભાદિ દૈત્યાર્દિનીમ અશ્વ સપ્ત મુખો સુદા હરિધનુ શંખો વિશે ચાંબુદે રત્નાનીતિ ચતુર્દશ પ્રતિદિનમ કુરુવંતુ વૈ મંગલમ 14 પ્રકારના રત્નો નીકળ્યા છે લક્ષ્મી કૌસ્તુભ પારિજાત લક્ષ્મીજી નીકળ્યા છે ભગવાન નારાયણની ડોકમાં વરમાળા પહેરાવે છે એને વરી ચુઈકા કૌસ્તુભ મણિ નીકળો ભગવાન નારાયણ રાખે છે પારિજાત કલ્પ વૃક્ષ નીકળું કહે છે દેવતાઓને આપ્યું છે અનેક પ્રકારના રત્નો નીકળે એમાં પહેલામાં પહેલું તો ઝેર નીકળ્યું છે
झेर निकलू એટલે બધા વિચાર કર્યા કે આ સમુદ્ર મંથન તો કર્યું, આ પ્રથમ ઝેર નીકળું, આ ઝેરને કોણ સાચવે? નારાયણ પાસે ગયા, દેવતાઓ કહે છે આ ઝેર નીકળું સમુદ્ર મંથનમાં, કહે છે આ ઝેરને પચાવનાર એક જ તત્વ છે અને એ છે કૈલાસવાસી ભોળાનાથ. તમે શિવજીની પાસે જાઓ, એ જ આ ઝેરને પચાવી જાણે. બધા જ દેવતાઓ ભેગા મળી ભગવાન ભોળાનાથ પાસે આવે કૈલાસ પર્વત ઉપર. ભોળાનાથની સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે, ભોળાનાથની વંદના કરી. ભોળાનાથ પ્રસન્ન થયા, કહે છે માગો માગો, શું જોઈએ? કીધું બીજું કાંઈ નહીં, સમુદ્ર મંથનનું કાર્ય શરૂ છે, એમાં સૌ પ્રથમ ઝેર નીકળ્યું છે. આ ઝેરને પચાવનાર નારાયણ કહે છે કે ભોળાનાથ એક જ તત્વ છે. ઝેરનો કટોરો હાથમાં લઈ ભગવાન ભોળાનાથ ઝેરનું પાન કરવા માંડ્યા. ઝેરનું પાન કરતા કરતા કહે છે, ન તો ઝેર પેટમાં ઉતાર્યું, ન તો પોતાના મુખમાં રાખ્યું, પણ કંઠની અંદર ઝેર ધારણ કર્યું. ભગવાનનો કંઠ નીલવર્ણ થયો અને જય જયકાર થયો. બોલીએ નીલકંઠ મહાદેવ કી જય. ભગવાન કંઠમાં નીલ, એ નીલવર્ણનો કંઠ થાય, ઝેર ધારણ કરવાથી ભગવાનનું એક નામ નીલકંઠ પણ પડે છે. બધા જ દેવતાઓને દેવ કહેવાય, ભોળાનાથને મહાદેવ કહેવાય છે. બધા જ દેવતાઓના એક એક દિવસ ઉજવાય છે, ભોળાનાથનો આખો મહિનો ઉજવાય છે. માણસ ઉપર દુઃખ પડે ને ત્યારે દેવ પાસે જાય છે, પણ દેવો ઉપર દુઃખ પડે ને ત્યારે બધા મહાદેવ પાસે જાય છે, એટલે એનું નામ મહાદેવ છે. તો ભગવાન ભોળાનાથ એ વિષ્ણુ પાન કરે છે. સમુદ્ર મંથન એટલે બીજું કાંઈ નહીં, સમાજ કલ્યાણ માટેનું કામ. અને એમાં પેલું ઝેર નીકળ્યું, ઝેર એટલે નિંદા. જે વ્યક્તિ સમાજ કલ્યાણ માટેનું કામ પોતાના હાથમાં લેશે ને, એને પહેલામાં પહેલા તો નિંદારૂપી ઝેરને સહન કરવું પડશે. સમાજનું કલ્યાણ, કલ્યાણ માટેનું કામ કરશું, ગામના કલ્યાણ માટેના કામ કરશું, રાષ્ટ્રના હિત માટેના કામ કરશું, એને પહેલામાં પહેલું સમાજનું નિંદારૂપી ઝેર પીવું પડશે. પણ ગુરુ હોય મહેરબાન તો દુનિયા ભલે ને આપે ઝેરના દાન, આવી નિંદારૂપી ઝેર તો આપણા જીવનમાં આવશે. કારણ કે રહીએ છીએ ઘેર, એટલે આવવાનું છે ઝેર. કારણ કે ક્યારેક ને ક્યારેક કોકની ને કોકની આરે થોડુંક તો હોય છે વેર, આ વેર જ છે સાચું ઝેર. અને એ ઝેરને જે પચાવી જાણે એ મહાદેવ થઈ શકે. આ બાજુ ભોળાનાથ વિષ્ણુ પાન કરે છે, વળી સમુદ્ર મંથન થયું, અનેક પ્રકારના રત્નો પ્રાપ્ત થયા, એક પછી એક રત્નો બધા રાખે છે. આ બાજુ મદિરા નીકળે છે, દારૂ નીકળ્યો છે, દૈત્યોને પાવામાં આવ્યો છે. મદિરા પીને એટલા મદોન્મત્ત બન્યા, વળી સમુદ્ર મંથન થયું. આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિના પ્રણેતા સાક્ષાત ધન્વંતરી નારાયણ પ્રગટ થયા છે. ધન્વંતરી અમૃતનો કુંભ લઈને પ્રગટ થયા. દૈત્યોની પાસે એટલું બધું બળ હતું ને કે અમૃતનો કુંભ છીનવી લીધો. જ્યાં દૈત્યો અમૃતનો ઘડો લઈને ભાગ ભાગ્યા, ભગવાન એ જ સમયે ધન્વંતરી રૂપ છોડી અને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. દૈત્યો બધા મોહાઈ ગયા. મોહાયેલા દૈત્યોના હાથમાંથી અમૃતનો કુંભ ભગવાને લઈ લીધો. દેવતાઓને દૈત્યોને સમજાવ્યા, કહે છે એક બાજુ તમે બેસી જાઓ, એક બાજુ દેવતાઓ તમે બેસી જાઓ, હું તમને બધાને અમૃતનું પાન કરાવી દઉં. સમજાવ્યા, કીધું લાંબા સમયથી જે વસ્તુ પડી રહી હોય ને એનો ઘાટો ઘાટો પદાર્થ નીચે હોય, આછો આછો પદાર્થ ઉપર હોય, માટે આછો આછો અમૃત છે ને એ પહેલાં હું દેવતાઓને પીવડાવી દઉં. દૈત્યો તો મદિરામાં મદોન્મત હતો, મોહિની સ્વરૂપમાં મોહાયેલા હતા. કીધું હા હા તમે જે કરો એ ઠીક છે એમ કહી અને મોહિની સ્વરૂપે ભગવાન દેવતાઓને અમૃત પાવા લઈ ગયા. જ્યાં અમૃત પાવા જાય ને ત્યાં સૂર્ય અને ચંદ્રની વચ્ચે એક રાહુ નામનો અસુર બેસી ગયો. દેવનો તો એ દૈત્ય હતો. ભગવાનને ખબર પડી કે આ રાહુ અસુર એ અમૃતનું પાન કરી જશે ને જ્યાં અમૃત પીવા ગયો. ભગવાન સુદર્શન ચક્ર છોડી અને એને મારવા જાય, એનું ધડથી મસ્તક અલગ કર્યું, પણ અમૃત પી ગયો ને એટલે એનું ધડે અમર થઈ ગયું અને મસ્તકે અમર થઈ ગયું, જેને રાહુ અને કેતુથી આપણે ઓળખીએ. આજે પણ સૂર્યગ્રહણ આવે, ચંદ્રગ્રહણ આવે ત્યારે દેવતાઓને પીડા આપે છે, દેવતાઓને ગ્રસિત કરે છે. તો સમુદ્ર મંથન થયા બાદ દેવોને દૈત્યોની વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. યુદ્ધની અંદર એવી ઘટના બને છે કે બધા જ દૈત્યો હારી જાય છે, બલિરાજા મરાય છે. દેવતાઓના એ જે અગ્રભાન, જે અગ્રસ્થાન ઉપર હતા બલિરાજા, એ દૈત્યોના એ બલિરાજા જ્યારે મરાણા ત્યારે ગુરુ શુક્રાચાર્ય એમના એ સંજીવની વિદ્યા જાણતા હતા. બલિરાજાને સંજીવની વિદ્યા દ્વારા પુનર્જીવિત કર્યા છે. દૈત્યો અને બલિરાજા બધા ભેગા મળી અને શુક્રાચાર્યને પૂછે છે કે હે ગુરુદેવ, કાયદેસર ઇન્દ્રપદ મેળવવું હોય, ઇન્દ્રાસનનો અધિકારી બનવું હોય તો શું કરવું જોઈએ? શુક્રાચાર્ય કહે છે, ઇન્દ્રનું જો પદ તમારે જોતું હોય ને તો ઇન્દ્રનું એક બીજું નામ છે શતક્રતુ. સત એટલે સો અને ક્રતુ એટલે યજ્ઞ.
भगवान ने फूल फूल नो हार पहरावे छे, बीजू कहीं न करता। सतक्रतु कहे छे सत एटले सो ने क्रतु एटले यज्ञ। जे सो अश्वमेध यज्ञ करे ने ए कायदेसर इंद्रासन नो अधिकारी बने। एटले बलि राजा नर्मदा ना किनारे तम नर्मदा याष्टत उत्तरे भृगु कच्छ संनके कहे छे नर्मदा जी ना किनारे यज्ञ करवानुं शुरू करे छे। इंद्रपद मेळवा माटे थई अने देत्यो हवे बहु मोटो यज्ञ करे छे, सो अश्वमेध यज्ञ। एमां 99 यज्ञ पूर्ण थया छे, एक यज्ञ बाकी छे। जो एक यज्ञ थई जाय ने तो इंद्रनुं इंद्रासन छीनवाई जाय, अने ए समय यज्ञ करवा माटे बेठा छे। तदैव लग्नम सुदीनम तदेव तारा बलम चंद्र बलम तदेव तदेव विद्या बलम देव बलम बलम देव बलम तदेवा लक्ष्मी पते ते ग्रियुगम स्मरामि श्री कृष्ण गोविंद हे नाथ नारायण वासुदेवा श्री कृष्ण गोविंद हरे गोविंद हरे मुरारी हे नाथ नारायण वासुदेवा श्री कृष्ण गोविंद हरे मुरारी हे नाथ नारायण वासुदेवा हे नाथ नारायण बाजू बलि राजा स्वर्ग नी कामना थी स्वर्ग मेळवानी इच्छा थी इंद्र नु इंद्रासन मेळवानी इच्छा थी बलि राजाए 99 यज्ञ पूर्ण कर्या, एक यज्ञ बाकी छे। आ बाजू कश्यप अने अदिति ने खबर पड़ी, अदिति छे ने देवताओनी माता छे। अदिति ए विचार कर्यो के जो बलि राजा ए सोमो यज्ञ पूर्ण करी लेशे तो मारा दीकराओ पासेथी स्वर्ग नु राज्य छीनवाई जशे। अने ए समये अदिति ए पोताना पतिनी पासे जाय छे, कश्यप ऋषि पासे जईने कहे छे, ऋषिवर्य बापजी जो आ 99 यज्ञ पूर्ण थया, एक यज्ञ पूर्ण थशे ने तो मारा दीकरा देवताओ पासेथी इंद्रनुं इंद्रासन छीनवाई जशे, माटे यज्ञनी अंदर विघ्न करे एवुं मने कंईक मार्ग बतावो। अने ए समये अदितिने कश्यप ऋषि एक व्रत बतावे छे, कहे छे तमारे आ पयोव्रत करवानुं छे ने आ व्रतना प्रभावथी तमारे त्यां एक एवुं उत्तम संतान थशे के जे इंद्रना यज्ञनी अंदर बाधारूप बनशे। પણ આ તમારે બાળકને મેળવવા માટે થઈ અને તમારે પયોવ્રત કરવું પડશે, 12 દિવસ દૂધ પી અને પછી વ્રત કરવાનું છે। વ્રતની અંદર કોઈ જીવની હિંસા ન થાય, કોઈ જીવની નિંદા ન થાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે। આ વ્રત ફાગણ મહિનાની શુક્લ પક્ષની એકમથી લઈ અને 12 એટલે કે 12 દિવસ આ વ્રત કરવાનું રહેશે। અને આ વ્રત દરમિયાન કોઈ પણ જીવની નિંદા ન થવી જોઈએ। રજસ્વલા સ્ત્રીનું કહે છે મુખ ન જોવું જોઈએ, તો તમારે ત્યાં કહે છે ઉત્તમ સંતાન દેવ છે એ દીકરો બનીને આવશે। આ વ્રતના નિયમો બતાવ્યા છે। આપણે ત્યાં બે શબ્દ છે, વ્રત અને ઉપવાસ, બંને શબ્દના અર્થ અલગ અલગ થાય છે। વિષયાકાર વૃત્તિનો વિનાશ કરવો ને એને વ્રત માનવામાં આવે છે। જે વિષયોમાં વૃત્તિ લાગી, પૈસા કમાવાની વૃત્તિ, જમીન મેળવવાની વૃત્તિ, મોટી મોટી ગાડીઓ મેળવવાની વૃત્તિ, આ વૃત્તિનો વિનાશ કરી અને એ તમામ વૃત્તિને ભગવાનમાં જોડી દેવી ને એને વ્રત કહેવાય છે। બીજો શબ્દ છે ઉપવાસ। ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું, કહે છે ભગવાનની નજીક રહેવું ને એને આપણે ત્યાં ઉપવાસ માનવામાં આવે છે।
આપણે બધા નજીક તો રહીએ પણ રહોડાની અગિયારસ હોય ત્યારે તમે જોવ તો અગિયાર પ્રકારની આઈટમ બનાવી હોય. નાના નાના બાળકોને એમ થાય કે આવતે વખતે તો આપણે અગિયારસ રેવીશ, આ જમી લેવામાં તો ખોટ જાય છે. નંદ ભાઈઓ તો બપોર પછી છે, હે અત્યારથી લાલો રડવા માંડો. આ કનૈયો આવે ને એટલે શું છે, આ બધા એના એંધાણ દેખાતા, કારણ કે લાલો આવે એટલે એમણમ તો ન આવે નટખટડ્યો. દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, ઓ દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી. રણ છોડ રાય પ્યારો, રણ છોડ રાય જી, રણ છોડ રાય પ્યારો, રણ છોડ રાય જી, ઓ રણ છોડ રાય પ્યારો, રણ છોડ રાય જી, રણ છોડ રાય પ્યારો, રણ છોડ રાય જી, ઓ દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકા ધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી. અલબેલી રાધાનો શ્યામ છો ગાડો, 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 મુરલી મનોહર નંદ ગોવાડો, મુરલી મનોહર નંદ ગોવાડો, મુરલી મનોહર નંદ ગોવાડો, મુરલી મનોહર નંદ ગોવાડો, યશોદાનો રાજ દુલારો, યશોદાનો રાજ દુલારો, યશોદાનો રાજ દુલારો, યશોદાનો રાજ દુલારો, ઓહો દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, ઓ દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી. મુકુંદ માધવ મોહન પ્યારો, મુકુંદ માધવ મોહન પ્યારો, મુકુંદ માધવ મોહન પ્યારો, મુકુંદ માધવ મોહન પ્યારો, રાસ રચી ગોપીયન નચાયો, રાસ રચી ગોપીયન નચાયો, રાસ રચી ગોપીયન નચાયો, રાસ રચી ગોપીયન નચાયો, ભક્તોને આધાર તમારો, ભક્તોને આધાર તમારો, ભક્તોને આધાર તમારો, ભક્તોને રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશ રૂપાડો દ્વારિકાધીશજી, દ્વારિકાધીશજી, દ્વારિકાધીશજી. કહે છે અદિતિ અહીંયા સુંદર મજાનું પયોવ્રત કરે છે, 12 દિવસનું દૂધ પીને માત્ર વ્રત કરવાનું છે. વ્રતનું લક્ષ્ય એ હતું કે એ વ્રત દ્વારા ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય, દેવ છે એ દીકરો બનીને આવે અને બલિરાજાના યજ્ઞની અંદર કોઈ પણ રીતે બાધારૂપ બને એના માટે થઈ અને યજ્ઞ કરે છે, એના માટે થઈ અને પયોવ્રત કરે છે. આ બાજુ બલિરાજા તો યજ્ઞની અંદર એક પછી એક આહુતિઓ આપે છે, જો બીડું હોમાઈ જાય નિર્વિઘ્નતાથી તો કહે છે બલિરાજાના હાથમાં આખે આખું સ્વર્ગનું રાજ્ય આવી જાય. સુંદર મજાનું પયોવ્રત કરે છે. વ્રતનો અર્થ મેં કીધું એમ વિષયાકાર વૃત્તિનો વિનાશ કરવો. પૈસા કમાવાની જે વૃત્તિ છે એ વ્રતના દિવસે ભગવાનની અંદર જોડી દેવી, આને વ્રત કહેવાય. તમે જો ઘણા આખો શ્રાવણ મહિનો રહીએ
લસણ ડુંગળી નો ખાય પણ વ્યાજ ઉભે ગળે ખાતા હોય એ હું વ્યાજ ફરાડી છે. આ વૃત્તિ છે ને એને ભગવાનમાં જોડવાની છે. એ દિવસો દરમિયાન પ્રભુનું સ્મરણ વધારવાનું છે અને લૌકિક જે કમાણી છે ને એને ઓછી કરવાની. વિષયાકાર વૃત્તિનો વિનાશ ઈ સાચું વ્રત છે. હેથકના બટેટા ખાઈને વ્રત રહીએ ઈ વ્રત નથી. સૂક્ષ્મ આહાર લેવો જોઈએ, થોડો આહાર લેવો જોઈએ. આપણે ત્યાં ફલાહારનો નિયમ છે પણ આપણે તો ફૂલ આહાર કરીને બેઠા હોય. ફલાહાર એટલે ઋતુ પ્રમાણેના ફળ ત્યારે ગ્રહણ કરવા જેથી કરીને પૂજામાં પાઠમાં ભગવાનનું ભજન કરવામાં આપણને વિક્ષેપ ન પડે, શરીર આપણને બાધારૂપ ન બને, એટલા માટે સૂક્ષ્મ આહારનું વર્ણન કર્યું છે. અહીંયા વ્રત કરે છે, પરમ પવિત્ર સમય આવે દેવતાઓના કાર્યને સિદ્ધ કરવા માટે થઈ અને અદિતિના કહે છે ઉદરની અંદર સાક્ષાત ભગવાનનો દિવ્ય તેજ પુંજ કહે છે અદિતિના ઉદરમાં જ. સુંદર મજાના વ્રતનો વ્રતોધ્યાપન કરે છે. આ બાજુ અદિતિનું મન એકદમ પ્રફુલ્લિત બન્યું છે. આકાશમાં દેવતાઓ બધા પુષ્પના ટોપલા લઈ લઈ અને ભગવાનને જાણે પુકારતા હોય, વિનંતી કરતા હોય, હે પ્રભુ તમે પધારો, દેવતાઓના કાર્યને સિદ્ધ કરવા માટે હે નાથ આપ પધારો. દેવતાઓ બધા પુષ્પના ટોપલા લઈ લઈ આકાશ મંડળમાં ગોઠવાણા. આ બાજુ પરમ પવિત્ર સમય આવે છે. ચંદ્ર શ્રવણ નક્ષત્રની અંદર છે. ભાદરવા માસ શુક્લ પક્ષની પરમ પવિત્ર 12 તિથિ છે. ન અન્નોદક સમમ દાનમ, ન તિથિ દ્વાદશી સમા, ન ગાયત્રી આ પરો મંત્રો, ન માતુ પર દેવતા. માતાથી મોટા જેમ બીજા કોઈ દેવ નથી એમ તિથિઓની અંદર 12 તિથિને પવિત્ર માનવામાં આવે. 12ની પરમ પવિત્ર તિથિ અને અદિતિની સન્મુખ સાક્ષાત ભગવાન પ્રગટ થયા અને દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરી. બોલીએ વામન નારાયણ ભગવાન, શ્રી વામન નારાયણ ભગવાન કી જય. અદિતિની સન્મુખ સાક્ષાત ભગવાન વામન સ્વરૂપે પ્રગટ થયા છે. વામનજીની બાલ્ય અવસ્થાનું ભાગવતમાં વર્ણન નથી પણ 7 વર્ષની ઉંમર થાય છે એ સમયે વામનજીને યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરે છે. બ્રહ્માજી હાથમાં કમંડલ આપે છે, ધરતી માતા દર્ભનું આસન આપે છે, મૃગચર્મ આપ્યું છે, સરસ્વતી માતાએ જપ કરવા માટે માળા અર્પણ કરી છે, સાક્ષાત કુબેરે એ વામનને ભિક્ષાનું પાત્ર આપ્યું છે. ભિક્ષાનું પાત્ર લઈ અને વામનજી ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય. ભિક્ષાવૃત્તિ કરી અને પોતાના ગુરુને ભિક્ષા આપે છે. ત્યારે ગુરુ કહે છે બેટા મારો પરિવાર તો બહુ મોટો છે, આટલી ભિક્ષાથી મારું ગુજરાન ન ચાલે, ઘર વ્યવહાર પરિવાર ન ચાલે. એટલે વામનજી કહે છે કે ગુરુદેવ તો મને કોઈ એવો મોટો યજમાન બતાવો ને કે જેને ત્યાં હું ભિક્ષા લેવા માટે જઈ શકું. કહે છે એવો મોટો યજમાન દાનવીર એ તો ભૃગુ કચ્છની અંદર બલિ છે અને આ બલિ મોટો વિશાળ યજ્ઞ કરે. એક કામ કરો, તમે યજ્ઞની અંદર જાઓ, ત્યાંથી તમને અનેક ગણી ભિક્ષા મળશે. અને એ સમયે વામનજી એ કહે છે ભૃગુ કચ્છ તરફ ડગલા માંડે છે. ભૃગુ કચ્છની અંદર ગયા. બલિરાજા સોમો અશ્વમેધ યજ્ઞ કરતા હતા અને એ સમયે યજ્ઞની અંદર જાય, દ્વારપાળોએ જોયું, વિચાર કર્યો, અરે રે આવું તેજસ્વી સૂર્ય સમાન જેનું તેજ છે આવું તેજસ્વી બાળક આ કોણ છે? ભગવાન છે એમ ઓળખી ન શક્યા. એટલે દ્વારપાળો બલિરાજા પાસે જઈને કહે છે બલિરાજા આજુ તો તમારો યજ્ઞ પૂર્ણ થયો હોય એવું લાગે છે, કોઈ એક તેજસ્વી બાળક તમારા આંગણે આવ્યું છે, તમને મળવા માંગે છે. બલિરાજા કહે એને યજ્ઞશાળામાં બોલાવો. વામનજીને યજ્ઞશાળામાં લઈ આવ્યા. જેવા જ વામનજીને જોયા બલિરાજા કહે છે અદ્ય નઃ પિતરઃ સ્તૃપ્તા અદ્ય નઃ પાવિતમ કુલમ અદ્ય ત્વિષ્ટ ક્રતુરયમ યદ ભવાના ગતો ગૃહાન. બલિરાજા વામનજીને કહે છે હે તેજસ્વી બાળકને જોઈને કહે છે અદ્ય નઃ પિતરઃ સ્તૃપ્તા, હે બાળક આજ તમને જોઈને મને એવું લાગે છે કે મારા પિતૃઓ આજે બધા તૃપ્ત થયા છે. અદ્ય નઃ પાવિતમ કુલમ, આજ અમારું કુળ પવિત્ર બન્યું, કુળ ધન્ય બન્યું કે તમારા જેવા તેજસ્વી બાળકના દર્શન થયા. અદ્ય ત્વિષ્ટ ક્રતુરયમ, ક્રતુ એટલે યજ્ઞ, ભગવાન મારો યજ્ઞ સ્વીકારતા હોય એવું લાગે છે કારણ કે આજ મને તમારા દર્શન થયા છે. બલિરાજા કે તારે જે વખાણ કરવા હોય કરી લે, મારે જે લેવાનું છે એ તો હું લેવાનું છું. બલિરાજા પૂછે છે વદ વિભો કિમ ધીયતામ, હે મહાભાગ્યશાળી અમે આજ ભાગ્યશાળી બન્યા કે તમારા દર્શન થયા, બોલો તમારે શું જોઈએ છે, તમે જે માગો એ આપવા તૈયાર છો. વામનજીના રૂપમાં રહેલા ભગવાન કહે છે મમ ત્રિણી પદાવી ચક્રમે વિષ્ણુર ગોપા અદાભ્યહ. મમ એટલે કહે છે મારા ડગલાથી માપી અને 3 ડગલા મને પૃથ્વીનું દાન કરો. બલિરાજા કે અરે વામનજી, બલિરાજા કહે છે અરે માયગું માયગું, તમારી હાઈટ જેટલું માયગું, આ તમારી ઊંચાઈ જેટલું માયગું. વામનજી મનમાં હસે છે. બલીને કહે છે કે મારી હાઈટની મારી ઊંચાઈની તને ક્યાં ખબર છે,
કે મારી ઊંચાઈ કેવડી છે. કીધું દત્તમ જાઓ તમને ત્રણ ડગલા પૃથ્વી આપી. આમ આપી એમ કીધું ને ત્યાં શુક્રાચાર્ય આવ્યા. શુક્રાચાર્ય આવીને બલિને કહે છે, બલિ મામદેહી દેતો નહીં હો, આ દેખાય છે વામન, આ બહુ વિરાટ છે, આ હરી છે સાક્ષાત, અને તારું બધું જ ત્રણ ડગલામાં હરી લેશે, આપતો નહીં તું. અને ત્યારે બલિ રાજા કહે છે, ગુરુદેવ તમે તો મને શીખવાડ્યું છે કે દાન અને જ્ઞાન એ તો પાત્રને દેવું જોઈએ, આનાથી મોટું પાત્ર જગતમાં બીજું ક્યું હોય? તમે એમ કીધું કે આ સાક્ષાત હરિ છે, નારાયણ છે, તો આનાથી ઉત્તમ બીજું પાત્ર જગતમાં હું ક્યાં શોધવા જાઉં? કર્મ સંજોગે શું પાત્ર મિલે, હું પાત્ર કો દાન દિયો ન દિયો, આનાથી ઉત્તમ બીજું પાત્ર શું હોય? અને સાક્ષાત અક્ષય પાત્ર ધારી નારાયણને આજ ભિક્ષાનું પાત્ર લઈ અને મારા આંગણે હાથ લાંબો કરીને માગવા આવે, અને આજ જો હું ન આપું ને તો ધિકાર છે મારા ધનને, આજ તો દેવા યોગ્ય ઠેકાણું છે. અને એ સમયે બલિરાજા પોતાના ગુરુનો ત્યાગ કરે છે, કારણ કે દાન આપવામાં રોકે છે. વામનજી કહે છે કે હું એમણમ ન લઉં, એના માટે તમારે સંકલ્પ કરવો પડે. હાથમાં જલ લ્યો, નાડચામાંથી કહે છે પાણી જ્યાં લેવા માટે જાય, જલ હાથમાં લેવા જાય એટલે ગુરુ શુક્રાચાર્ય સૂક્ષ્મ રૂપ ધારણ કરી નાડચામાં બેસી ગયા, જલ પડવા ન દીધું. વામનજી સમજી ગયા કે આને ગુરુ આડા આવે છે, એટલે દર્ભની સળી લઈ અને નાડચામાં જેવી જ દર્ભની સળી મૂકી એટલે શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. એક આંખે અંધ થયા છે શુક્રાચાર્ય. આ કથા મને તમને બોધ આપે, બલિ જેવો કોઈ દાનવીર વ્યક્તિ સમાજ માટે, ગામ માટે, રાષ્ટ્ર માટે, દેશના હિત માટે કોઈ દાન આપતો હોય, સારા કાર્ય કરતો હોય, તો શુક્રાચાર્ય બનીને તું આડો ન પડતો, નહીતર તને અંધત્વ એક આંખ તારી ફૂટી જશે, અંધત્વ ભોગવવું પડશે. કોઈ દાન આપતું હોય, કોઈ ધર્મના કામ કરતું હોય, કોઈ ગાયો માટે, કોઈ બ્રાહ્મણો માટે, સાધુ સંતો માટે, આશ્રમો માટે કોઈ સારા કાર્ય કરતું હોય ને ત્યારે એમાં શુક્રાચાર્ય બનીને વચ્ચે ન પડવું જોઈએ, નહીતર અંધત્વ ભોગવવું પડે. શુક્રાચાર્યની એક આંખ ફૂટી, એક આંખે અંધ થયા છે. હાથમાં જલ લીધું અને જેવું જ જલ છોડ્યું અને જલ છોડતાની સાથે અત્રાદ્ય મહામંગલાય આગતાય વામનાય ત્રિણીમ પદામ ભૂમિમ પ્રદાશ્યે ભૂમિ દાનમ અહમ કરીશ્યે. જ્યાં જલ છોડ્યું અને ભગવાને વામનજીએ પોતાનું વામન રૂપ છોડી અને વિરાટ બન્યા છે. વિરાટ બની ગયા ને એ સમયે એક ડગલામાં આકાશને માપ્યું, બીજા ડગલામાં પાતાળને માપી લીધું. બલિરાજાને પૂછે છે, બોલ ત્રીજું ડગલું ક્યાં મૂકું? બલિરાજા કહે છે, પ્રભુ તમે મારું સર્વ લઈ લીધું છે, આકાશને પાતાળનું રાજ્ય તમે લઈ લીધું, સર્વ લઈ લીધું, પણ હજી સ્વ ઉપર મારો અધિકાર છે, મારા પોતાના ઉપર મારો અધિકાર છે, અને મારા શરીરમાં એક અવશેષ ભાગ પૃથ્વીનો છે. આ શરીર છે એ પંચમહાભૂતોથી બને છે, પૃથ્વી જળ તેજ વાયુ અને આકાશ, એમાં એક અવશેષ ભાગ પૃથ્વીનો પણ છે, માટે તમારે ત્રણ ડગલા પૃથ્વીના જોઈએ છે ને, માટે મારા શરીરમાં પૃથ્વીનો ભાગ હોવાથી તમારું ત્રીજું ડગલું છે એ મારા મસ્તક ઉપર પધરાવો. અને એ સમયે વિરાટ નારાયણ એ પોતાનું ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક ઉપર પધરાવે અને સીધા જ એને પાતાળમાં પહોંચાડી દીધા. કહેવાય અપની સોચી હોતી નહીં હરી સોચી તત્કાલ, બલિ ચાહે સ્વર્ગ કો ઓર ભેજ દિયો પાતાળ. આપણું ધાર્યું ક્યારે કાંઈ નથી થતું. બલિરાજાને પાતાળમાં પહોંચાડ્યા બલિની ભક્તિથી, કારણ કે આત્મનિવેદન નામની ભક્તિ કરી છે. નવ પ્રકારની ભક્તિ છે, એમાં છેલ્લામાં છેલ્લી ભક્તિ છે આત્મનિવેદન, પોતાનું બધું જ ભગવાનને અર્પણ કરવું, પોતાના પ્રાણ પણ ભગવાનને અર્પણ કરી દેવા, આને આત્મનિવેદન ભક્તિ કહેવાય. બલિરાજાએ આત્મનિવેદન ભક્તિ કરી, ભગવાન એના ઉપર પ્રસન્ન થયા, કીધું માગો બલિ તમારે શું જોઈએ વરદાનમાં? કીધું બીજું કાંઈ નથી જોતું, તમે મારા દ્વારપાલ તરીકે મારા રક્ષક બનીને તમે પાતાળમાં આવો. ભગવાન ભક્તિ સૂત્રથી બંધાયેલા છે. અને એ સમયે પાતાળની અંદર ભગવાન એ બલિરાજાના દ્વારપાલ તરીકે સેવા કરે છે, જેને આપણે આજની ભાષામાં બોડીગાર્ડ કહીએ, ચોકીદાર કહીએ, કારણ કે ભગવાન એ ભક્તિથી બંધાયેલા છે. ભગવાન કરતા પણ ભગવાનના ભક્તને મોટો ગણવામાં આવે છે. માનવ કહે કે મેં બડા તો ઈસ ધરતી પર તું ક્યું ખડા, અબ ધરતી કહે કે મેં બળી તો શેષ કે સર પે ક્યું ખડી, અબ શેષ કહે કે મેં બડા તો શંકર કે ગલે મેં ક્યું પડા, અબ શંકર કહે કે મેં બડા તો રાવણ કે ડરશે ક્યું ખડભલા, અબ રાવણ કહે કે મેં બડા તો વાલી કે પાસ ક્યું દબા, અબ વાલી કહે કે મેં બડા તો રામ કે ચરણ મેં ક્યું પડા, અબ રામજી કહે કે મેં બડા, ભગવાનને એમ થાય ને કે છેલ્લે ગાતું ગાતું માંડવે આવ્યું, અબ રામ કહે કે મેં બડા, ભગવાન કહે હવે તો માનું કે હું મોટો, તો કોઈ ભક્તે કીધું હે પ્રભુ અબ રામ કહે કે મેં બડા
तो ये भक्तों के हृदय में क्यों बसा? जो भगवान तमेज मोटा होए तो भक्त ना हृदय में हुकाम बंधाई गया, जो तमेज मोटा होए तो नरसिंह मेहता माटे सुकाम 52 वक्त धक्का खाधा, द्वारका थी जूनागढ़, जूनागढ़ थी द्वारका 52 वक्त सुकाम अपडाउन कर्यू, जो तमेज मोटा होए तो। जो तमेज मोटा होए तो सबरीना हेठा बोर सुकाम खाधा, जो तमेज मोटा होए तो सुदामाना काचा पोवा सुकाम खाधा। एनो मतलब भगवान करता पण भगवान नो भक्त श्रेष्ठ छे। आ बाजू बलि राजा ने त्यां रहे छे नारायण, एमनी सेवा माटे एमना चौकीदार तरीके लक्ष्मीजी चिंता करे मारा स्वामी क्यां गया छे, शुं थयुं छे। नारदजी आवीने कहे छे मां बलिनी भक्ति थी प्रसन्न थई बलिने वरदान मांगवानुं कीधुं ने वरदानमां एने तमारा पतिने ज मांगी लीधा, माटे हवे तमे त्यां जाओ ने तो बलि राजा एमने छोड़ावे एने मुक्त करे। लक्ष्मीजी एज समय ब्राह्मण पत्नी नो वेश धारण करे छे, ब्राह्मण पत्नी नो वेश धारण करी बलि राजानी पासे पाताळमां आवीने कहे छे बलि आजे श्रावण मासनी पूर्णिमानो दिवस छे अने मारी एवी इच्छा छे, हूँ जाणू छू के बलि तमारे कोई बेन नथी एम मारे पण कोई भाई नथी। लक्ष्मीजी ब्राह्मण पत्नी नो वेश धारण करी बलि राजा ने समझावे कीधु तमारे जेम कोई बेन नथी एम मारे कोई भाई नथी, माटे हूँ तमने आजे रक्षासूत्र बांधवा आवी छू, हूँ तमने राखड़ी बांधवा माटे आवी छू। बलि राजा कहे जेवी तमारी इच्छा बेन, राखड़ी बांधे रक्षासूत्र बांधो एटले भाई स्वाभाविक बेन ने कई भेट में आपे। एटले बलिए पूछू बोलो बेन तमे आजे मने रक्षासूत्र मारी राखड़ी बांधी मने रक्षा करी मारी, बोलो तमारे भेट में शू जोईए छे? कहे छे भेट में बीजू कई नहीं जो तो आ तारो द्वारपाळ आपी दे। अरे शू बात करो छो, द्वारपाळ नी मांगणी कीधु, तारो द्वारपाळ छे मारो स्वामी मारो धणी छे। अने ए समय बलि राजा कहे के बेन आपू पण एक शरते, गंगा जी का तट हो यमुना का बंसी बट हो मेरा सांवरा निकट हो जब प्राण तन से निकले, एक शर्ते आपू के जयरे मारो अंतिम समय हो जयरे मारा छेला श्वास चालता हो त्यारे मने तमारा बन्ने ना युगल स्वरूपे दर्शन थाय ई जो तमे मने वचन आपो ने तो हूँ तमने आपू। अने सुंदर मजानी स्तुति करता कहे छे जयरे अंत समय मारो आवे प्रभु तम रहजो अनेनो निशामे प्रभु, जारे अंत समय मारो आवे प्रभु तमे रहजो अनेनो निशामे प्रभु, नयनो रहे के ना रहे मारे दर्शन तमारा करवा छे, नयनो रहे के ना रहे मारे दर्शन तमारा करवा छे। आवे जीवन मा तड़कान छाया सुख दुख ना पड़े पड़ छाया, आवे जीवन मा तड़कान छाया सुख दुख ना पड़े पड़ छाया, शरणे तमारे आविने मारे मुक्ति आजीवनी करवी छे, शरणे तमारे आवीने मारे मुक्ति आजीवनी करवी छे, मारे सेवा तमारी करवी छे, मारे सेवा तमारी करवी छे। कहे छे જ્યારે અંત સમય હોય જ્યારે મારા છેલ્લા શ્વાસ ચાલતા હોય ત્યારે મને તમારા દર્શન થવા જોઈએ, આવી શરત આપે અને એ સમયે ભગવાન નારાયણ કહે છે હે બલિ રાજા હું તમને આશીર્વાદ આપું, આજથી તમે જગતમાં ચિરંજીવી તરીકે ઓળખાશો, અમરત્વનું વરદાન ચિરંજીવી બનાવ્યા, આપણે ત્યાં 7 ચિરંજીવીઓ છે જેમાં એક નામ બલિ રાજાનું પણ છે, અશ્વત્થામા બલિર્વ્યાસ હનુમાંસ વિભીષણ કૃપઃ પરશુરામસ્ય સપ્તેતે ચિરજીવિનઃ,
સાત કહે છે ચિરંજીવીઓની અંદર એક નામ એ બલિરાજાનું છે. ચિરંજીવીનું વરદાન આપી ભગવાન ત્યાંથી સીધા જ વૈકુંઠ ધામમાં ગયા. આ બાજુ આગળની કથામાં મત્સ્ય અવતારની કથા બતાવી. ભગવાન મત્સ્ય અવતાર ધારણ કરી અને વેદોની પુરાણોની શાસ્ત્રોની સદગ્રંથોની રક્ષા કરે એ કથા કહી અષ્ટમ સ્કંદને વેદવ્યાસી મહારાજ અહીંયા વિરામ આપે એ ક્રમનો નિર્વાહ કરી નવમા સ્કંદની અંદર જેમાં ભગવાન શ્રી રામના પ્રાગટ્યની કથા છે એ કથા તરફ પ્રયાણ કરીએ. इति श्रीमद्भागवते महापुराणे वैयासिक्यामष्टादशसाहस्रयां पारमंस्यां संहितायां अष्टमस्कन्धदत्स श्रीराधाकृष्णचरणकमलार्पणमस्तु. श्रीभागवत भगवान की श्री सुखदेव जी महाराज की जय. श्री वामन नारायण भगवान की जय. नवमा स्कंद रूपी पुष्प भगवान ने अर्पण करी. वच्चे कई क्रम लेवानो छे सन्मान સન્માન કઈ લેવાનું છે? પછી કથા શરૂ રાખું કે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત ને ભગવાન શ્રી રામના પ્રાગટ્યની કથા સંભળાવતા નવમા સ્કંદની કથાની શરૂઆત કરે છે. કહે છે નવમો સ્કંદ એટલે ભગવાનનું વામ વક્ષ સ્થળ અને આ સ્કંદની અંદર ઈશાનું કથા બતાવી છે. અમારી હમણાં જ ચૈત્ર મહિનાની કથા વિરામ કરીને આવ્યા એ વાડોદરાથી કનારા પરિવાર આપણી વચ્ચે પધાર્યા. તાલીઓના નાદથી યજમાન પરિવારનું અભિવાદન કરીએ. વ્યાસપીઠ ઉપરથી એમનું સ્વાગત કરીએ. કહે છે ઈશાનું કથા બતાવી. ઈશનો અર્થ થાય છે ઈશ્વર. એનું અનુસરણ કરનારા ભક્તોની કથા એટલે ઈશાનું કથા. કહે અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રયઃ. નવમા સ્કંદની અંદર કહે છે ટોટલ એ 24 અધ્યાય બતાવ્યા છે. એ 24 અધ્યાયની અંદર સૌથી પ્રથમ સ્થાને અગ્રસ્થાને હોય તો એ કહે છે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ છે. 24 અધ્યાય બતાવ્યા પણ એમાં ભગવાન શ્રી રામના પ્રાગટ્યની કથા કહે છે નવમા અને દસમા અધ્યાય અંતર્ગત કથા આવે છે. પણ એ પેલા અત્યંત પવિત્ર નાના પણ અત્યંત પવિત્ર ચરિત્રોની કથાનું વર્ણન કરતા ભાગવતકાર કહે છે રામ અને કૃષ્ણ એક નવમા સ્કંદમાં પ્રગટ થાય છે અને એક દસમા સ્કંદમાં પ્રગટ થાય છે. રામ અને કૃષ્ણ બંને પાત્ર એક સમાન છે, એમાં અંતર નથી. રામ કૃષ્ણ દો એક હે અંતર નહીં નિમેષ, ઇનકે નયન ગંભીર હે ઓર ઉનકે ચપ્પલ વિશેષ. એકના નયન નયન ગંભીર છે અને એકની અણિયારી આંખો છે, એના ચપ્પલ આંખો છે, આકર્ષિત કરે એવી આંખો છે. રામનું પ્રાગટ્ય દિવસના 12 વાગ્યે થયું તો ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય રાત્રિના 12 વાગ્યે થયું. કોઈ એક વખત લાલાને પ્રશ્ન કર્યો, પ્રભુ તમે આ રાતના 12 પસંદ કર્યા, પ્રભુ શ્રી રામે તો દિવસના 12 પસંદ કર્યા, આવું શું કામ? એટલે લાલાએ કીધું કે રામ છે ને મર્યાદા પુરુષોત્તમ છે, એને જગતમાં મર્યાદાની સ્થાપના કરવાની છે. અને લાલો કે હું તો ચોર છું અને ચોર હંમેશા રાતે જ આવે, એને દિવસે આવવું તો અનુકૂળ ન આવે, એટલા માટે થઈ અને રાત્રિના 12 પસંદ કર્યા. કારણ કે એને ચોરીઓ કરવાની છે, ભક્તના મનને ચોરવાના છે, અને ચોર હંમેશા રાતે આવે, ચોર ક્યારે દિવસે ન આવી શકે. તો રામ એ કહે છે દિવસના 12 વાગ્યે, ભગવાન કૃષ્ણ રાત્રિના 12 નો સમય પસંદ કરે છે. રામ 14 વર્ષ વનમાં ગયા તો કૃષ્ણ પણ ગાયો ચરાવવા માટે વનની અંદર જાય છે. કહે છે રામે પેલો વધ સ્ત્રી તાડકાનો કર્યો તો ભગવાન કૃષ્ણએ પેલો વધ એ પૂતનાનો કર્યો છે. રામે અહલ્યાને રૂપ આપ્યું તો કૃષ્ણએ કુબજાને રૂપ આપ્યું છે. રામની ત્રણ માતા છે, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. ભગવાન કૃષ્ણની ત્રણ માતા છે, દેવકી, યશોદા અને રોહિણી. રામે જીવનભર બાણ સાથે રાખ્યું તો ભગવાન કૃષ્ણે જીવનભર બાંસુરી સાથે રાખ્યું. રામે કહે છે રામ અવતારમાં વાલીને તીર માર્યું તો કૃષ્ણ અવતારમાં તીર જરા નામના પારધી પાસે પાછું ખાઈ લીધું. કહેવાનો અર્થ કે રામ અને કૃષ્ણ બંને એક સમાન પાત્ર છે. રામજીની પાદુકાની ભરતે પૂજા કરી તો ભગવાન કૃષ્ણની પાદુકાની ઉદ્ધવે પૂજા કરી. બંને પાત્ર એક સમાન છે. તો એવા ભગવાન શ્રી રામના પ્રાગટ્યની કથા સમજાવતા કહે છે કે રામાયણની અંદર તો વિશેષ ઉલ્લેખ છે, પણ અહીંયા ભાગવતની અંદર 2 અધ્યાયમાં રામાયણનું સંક્ષિપ્ત દર્શન કરાવ્યું છે. રામાયણની અંદર કહે છે અનેક રીતે વિસ્તારથી રામનું પ્રાગટ્ય, પણ અહીંયા કહે છે
રામાયણના સાત સોપાન બતાવ્યા છે. સોપાન એટલે પગથિયા. ભગવાન રામ સુધી પહોંચવા માટેના એક એક પગથિયા બતાવ્યા છે, સાત કાંડ બતાવ્યા છે. એમાં પહેલામાં પહેલું કાંડ એ બાલકાંડ છે. કાંડનો અર્થ આપણે ત્યાં એવો થાય કે કોઈએ કંઈ ન કરવાનું કર્યું હોય ને એને આપણે કાંડ કહીએ, પણ અહીંયા કાંડનો અર્થ થાય છે પગથિયા, એટલે કે સોપાન, ભગવાન સુધી પહોંચવા માટેના પગથિયા. એટલે પહેલામાં પહેલું આવે છે બાલકાંડ. બાળક જેવા નિર્દોષ બનીએ ને, બાલકાંડ એટલે બાળક, બાલ જેને બાળક કહેવાય, બાળક જેવું નિરાભિમાની જીવન બને, બાળક જેવા આપણે નિર્દોષ, બાળકનું જીવન છે ને નિર્દોષ જીવન હોય, એને માન અપમાનનો પ્રપંચ ન હોય, સુખ દુઃખનો પ્રપંચ ન હોય, આ બાળકનું એવું સહજ જીવન હોય, એ જેવું હોય ને એવું પ્રગટ કરી દે. પિતાજી બપોર વચ્ચે સુવા જતા હતા રૂમમાં, એટલે એના દીકરાને બાળક, નાનું બાળક હતું, એને કીધું કે બેટા કોઈ મહેમાન આવે ને તો એમ કહેજે કે પપ્પા ઘરે નથી, બહાર ગયા છે. અને અચાનક મહેમાન આવ્યા, પિતા તો રૂમમાં સુઈ ગયા હતા, એટલે બાળકને પૂછ્યું ક્યાં તારા પિતાજી ક્યાં ગયા, તો કે મારા પિતાએ એમ કીધું કે કોઈ આવે ને તો કહેજે પપ્પા ઘરે નથી, બહાર ગયા, એ અંદર સુતા શયનખંડમાં છે, અંદર સુઈ ગયા. બાળકનું જીવન નિરાભિમાની હોય, એને માન અપમાનનો પ્રપંચ ન હોય, નિષ્કપટ હોય બાળક, જેવું હોય ને એવું પ્રગટ કરી દે. તો પહેલામાં પહેલું બાલકાંડ એટલે કે બાળક જેવા નિર્દોષ બનીએ ને તો જીવનમાં રામની કૃપા થાય. ત્યાર પછી બીજું કાંડ આવે અયોધ્યા કાંડ. અયોધ્યા, જ્યાં લડાઈને સ્થાન ન હોય, જ્યાં ઝઘડાને સ્થાન ન હોય ને એવી ભૂમિને અયોધ્યાની ભૂમિ કહેવાય. તો અયોધ્યા કહે છે જે ઘરની અંદર લડાઈ ન હોય, ઝઘડાને સ્થાન ન હોય. અયોધ્યા એવું છે સરયુ નદીના કિનારે, સરયુ એટલે ભક્તિનો કિનારો, જેનું જીવન ભક્તિના કિનારે હોય સમજવું, એના જીવનની અંદર ક્યારેય કજિયા ને ક્લેશ ન હોય, જેના જીવનમાં ભગવાનની ભક્તિ હોય. અયોધ્યા સરયુ નદીના કિનારે છે, સરયુ એ ભક્તિ સ્વરૂપા છે, આપણું જીવન એ ભક્તિના કિનારે હોવું જોઈએ. ત્યારબાદ ત્રીજું કાંડ આવે અરણ્ય કાંડ. જ્યાં લડાઈ ન હોય, જ્યાં ઝઘડાઓ ન હોય, જ્યાં ક્લેશ ન હોય, જ્યાં કજિયા ન હોય, એને અરણ્ય કહેવાય. ત્યારબાદ ચોથું કિષ્કિંધા કાંડ. જીવની ઈશ્વર સાથે મૈત્રી થાય. કિષ્કિંધા કાંડની અંદર હનુમંત, સુગ્રીવ, જાંબુવાન આ બધાની મિત્રતા થાય છે, એટલે કિષ્કિંધા કાંડ બતાવ્યું. ત્યાર પછી બતાવ્યું સુંદર કાંડ. જીવની જ્યારે ઈશ્વર સાથે મૈત્રતા થાય ને ત્યારે જ જીવન સુંદર બને છે, એટલા માટે સુંદર કાંડ બંધાયું. ત્યારબાદ લંકા કાંડ. રામ છે એ રાવણ ઉપર વિજય મેળવે છે, એને લંકા કાંડ કીધું છે. રાવણ એ કામ વાસનાનું પ્રતીક છે. માણસ કામ વાસના ઉપર વિજય મેળવી લે ને તો એના જીવનમાં રામ એટલે કે જીવનમાં આરામ આવે, કારણ કે કામ ઉપર વિજય મેળવવો ને એ બહુ અઘરું છે. રાવણને 20-20 આંખું હોવા છતાંય આંધળો હતો. શું કામ? કે એના જીવનમાં સીતા પ્રત્યેનો કામ જાગ્યો હતો, અને એ કામના કારણે એની જેટલી પણ વિશિષ્ટતાઓ હતી, જેટલી એની ખૂબીઓ હતી ને બધી ખૂબી ઢંકાઈ ગઈ, અને જગતમાં એની ખરાબ પ્રસિદ્ધિ થઈ. શું કામ? કે સીતા પ્રત્યે એને કામ જાગ્યો હતો, અને એટલી જગતમાં એની ખરાબ પ્રસિદ્ધિ થઈ. આજે કોઈના દીકરાની તુલા રાશિ આવે, રને તો અક્ષર આવે, તો કોઈ દીકરાનું નામ રાવણ રાખે? આટલી જગતમાં એની ખરાબ પ્રસિદ્ધિ થઈ. શું કામ? કે એની સીતા પ્રત્યેનો કામ જાગ્યો હતો, એ કામને મારવા માટે થઈ, અને લંકાકાંડ. ત્યાર પછી અરણ્યકાંડ બતાવ્યું છે. અરણ્યકાંડની અંદર સર્વસ્વ ભરી દીધું છે તુલસીદાસજીએ. હનુમાનજી મહારાજ અરણ્યકાંડમાં એવી સુંદર વાત કરે છે, બધા જ વાનરોને કહે છે વિપદો નૈવ વિપદ સંપદો નૈવ સંપદ કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ જબ તવ સુમિરન ભજન ન હોય. ભગવાનનું ભજન થાય એ જ સાચી સંપત્તિ છે, અને ભગવાન જ્યારે ભૂલાઈ જાય ને એ જ સાચી વિપત્તિ છે. હનુમાનજી મહારાજના જીવનમાં પ્રભુ શ્રી રામ પ્રત્યેની કેવી ભક્તિ, પ્રભુ શ્રી રામ પ્રત્યેનો એને કેટલો એને પવિત્ર ભાવ હતો રામ પ્રત્યે. એક સમયની ઘટના છે કે ભગવાન શ્રી રામે એ હનુમાનજીના ડોકમાં હીરાનો હાર પહેરાવ્યો, હરિએ કંઠમાં હાર પહેરાવ્યા, એના મોતીડા મોઢામાં નાખ્યા, મોતીડા કરડી માળા ફેંકે એના ત્રાગડાએ તોડી નાખ્યા. એ હીરાનો કિંમતી હાર પહેરાયો એટલે એક એક મોતીડું મોઢામાં નાખે તોડતા જાય, એક એક મોતીડું મોઢામાં નાખે તોડતા જાય ને એ મોતી ફેંકતા જાય. એટલે સીતાજીએ કટાક્ષ કર્યો કે પ્રભુ સ્વામિનાથ આ વાંદરો છે, આને આવો કિંમતી હાર પહેરાવાય? આટલા શબ્દ કીધા ને હનુમાનજી સાંભળી ગયા, અરે માં શું બોલ્યા તમે, પાછું બોલો. તો કહે છે આ વાંદરો આને આવો કિંમતી હાર પહેરાવી દેવાય, આને આ હીરાના કિંમતની શું આને ખબર હોય? અને ત્યારે હનુમાનજી કહે છે માં આ કિંમતી હાર ભલે હોય પણ હું આના એક એક મોતીડામાં શોધું છું કે આમાં મારો રામ છે કે નહીં, આમાં મારો રામ. કારણ કે વધારે સંપત્તિ આવી જાય ને પછી ભગવાન દૂર થઈ જાય, એટલે હું આમાં એક એક મોતીડામાં શોધું છું કે આમાં મારો રામ છે કે નહીં. સીતાજીએ કીધું કે તારામાં છે, અને છાતી ચીરીને પ્રભુ શ્રી રામના દર્શન કરાવ્યા. ચોકી રામની કદી ન છોડી,
અને જાપે ઉતારા રાખ્યા જગતમાં એક જ એવો જન્મો કે જેણે રામને ઋણી રાખ્યા। હરિએ કંઠમાં હાર પહેરાવ્યા એના મોતીડા મોઢામાં નાખ્યા, મોતીડા કરડીને માળા ફેંકી એના ત્રાગડાએ તોડી નાખ્યા। જગતમાં એક જ એવો જન્મો કે જેણે રામને ઋણી રાખ્યા। આ જેના જીવનમાં દાસ ભક્તિ હતી એ હનુમાનજી મહારાજ કહે છે પ્રભુ શ્રી રામની યાદ આવે એ જ જીવનની સૌથી શ્રેષ્ઠ સંપત્તિ, અને ભગવાન જીવનમાં ભૂલાઈ જાય ને એ જ સૌથી મોટી વિપત્તિ કહેવાય। તો કહે છે એ હનુમાનજી મહારાજના ચરિત્રોની કથા બતાવી છે। તો સાતે સાત કાંડ છે મનુષ્ય જીવનની ઉન્નતિના સાત પગથિયા છે। આ બાજુ કહે છે સૌ પ્રથમ મનુ મહારાજને આપણે બધા સંતાનો કહેવાના, મનુને શત્રુપાથી કહે છે આખી માનવ સૃષ્ટિ તૈયાર થઈ છે, યદુના યાદવો કહેવાના, પાંડુના પાંડવો કહેવાના, એમ મનુ મહારાજના આપણે બધા મનુષ્યો માનવો કહેવાના। આપણી બધાની જ્ઞાતિ જાતિ રીત રિવાજ આ બધું ભલે અલગ હોય પણ આખરમાં આપણે બધા એક જ મા બાપના સંતાનો છીએ। તો સુખદેવજી મહારાજ એ મનુ મહારાજની કથા સંભળાવવા માટે થઈ અને શ્રાદ્ધદેવ મનુની કથા કહે છે। કહે છે શ્રાદ્ધદેવ મનુને એક સુકન્યાની કથા કહે છે। સરિયાતી નામના રાજા હતા। આ સરિયાતી રાજાને એક સુકન્યા નામની દીકરી હતી। આ દીકરી એક સમય જંગલમાં ફરવા માટે જાય અને એક ઋષિ તપ કરતા હતા, અને તપ કરતા કરતા ઋષિના શરીર ઉપર રાફડા જામી ગયા, પણ જેમની જે બંને આંખો હતી ને આંખમાંથી દિવ્ય તેજ બહાર આવતું હતું। સુકન્યાએ વિચાર કર્યો આ તેજ શેનું છે, દર્ભની સળી હાથમાં લઈ રાફડામાં જ્યાં સળી ભરાવે એ સમયે ઋષિની આંખ ફૂટે છે। બંને આંખે ઋષિ અંધ થયા, તપમાં ભંગ થયો, ઋષિ જાગૃત થયા, પેલી કન્યાનો હાથ પકડી લીધો, કહે છે તમે મારી આંખ ફોડી છે, મને અંધત્વ આપ્યું છે, હવે તમે મારી સેવા કરવા માટે થઈને મારી સાથે લગ્ન કરો। અને એ સમયે સુકન્યા એ ઋષિની સાથે લગ્ન કરે છે। લગ્ન કર્યા, કહે છે મારી ભૂલ થઈ, મારા દ્વારા અપરાધ થયો, તમારી મુક્તિ માટે થઈ, તમારી સેવા કરવા માટે થઈને હું તમારી સાથે લગ્ન કરું છું। લગ્ન કર્યા, એ સમયે દેવતાઓના વૈદ્ય એટલે કે ડોક્ટર અશ્વિની કુમારો હતા। અશ્વિની કુમારો આવે છે, એ ઋષિની ચિકિત્સા કરે છે અને પુનઃ એને આંખ પાછી આપે છે, યુવાની આપે છે। અને એ ઋષિ એટલે બીજું કોઈ નહીં, ચવન ઋષિ હતા। આજે પણ ચવનપ્રાસ એ બજારમાં વેચાય છે, જેને ઔષધિ રસાયણ તરીકે લેવામાં આવે છે ચવનપ્રાસ, જેના દ્વારા માણસને સારી ઉર્જા પ્રાપ્ત થાય છે। તો કહે છે કુબેરના બંને પુત્રો દીકરાઓ દ્વારા એમની ચિકિત્સા કરવામાં આવી છે। ત્યારબાદ સુકન્યા દ્વારા એ સરિયાતી રાજાની મુક્તિ થઈ છે। ત્યારબાદ નાભાગનું પવિત્ર ચરિત્ર બતાવ્યું। એ પછી વિશેષ કોઈ યાદ કરવા જેવું પાત્ર હોય તો એ છે રાજા અમરીશ। રાજા અમરીશના ચરિત્રની કથા બતાવીને, આ અમરીશ રાજા એ ભગવાન નારાયણના પરમ ઉપાસક, એકાદશીનું વ્રત કરતા। હવે એક સમયે એકાદશીનું વ્રત તો એણે કર્યું પણ એને બારસના પારણા કરવાના હતા, વ્રતોધ્યાપન કરવાનું હતું। એ સમયે એના આંગણે દુર્વાસા ઋષિ આવે છે। એકાદશીનું જ્યારે પારણા આપણે બારસના કરીએ ને ત્યારે નિયમ એવો હોય કે પહેલાં કોઈ સાધુ સંત કે બ્રાહ્મણને જમાડી ગાયને ભોજન કરાવીને પછી પારણા કરી શકાય। દુર્વાસા ઋષિ સંતના રૂપમાં આવ્યા એટલે અમરીશ ઋષિ કહે છે કે બાપજી તમે મારે ત્યાં ભોજન કરો ને, મારે આજે પારણા કરવાના છે। કીધું કે હું હમણાં સંધ્યાવંદન કરીને આવું। સરોવરના કિનારે સંધ્યાવંદન કરવા માટે ગયા। આ બાજુ બારસ તિથિ પૂરી થવાની તૈયારી। અમરીશ રાજા વિચાર કરે કે તિથિ પૂરી થઈ જશે, મારે શું કરવું? ઋષિ વચન આપીને ગયા, આવતા નથી। બ્રાહ્મણોને બોલાવીને સમાધાન માંગ્યું, કહે છે મારે પારણા કેવી રીતના કરવા, હમણાં તિથિ પૂરી થઈ જશે। કીધું એક કામ કરો, મુખમાં એક તુલસીપત્ર પધરાવો અને થોડું ગંગાજલ પી લ્યો એટલે પારણા થયા પણ ગણાય અને ન પણ થયા ગણાય। રાજા અમરીશ પોતાના મુખમાં તુલસીપાન મૂકીને જ્યાં ગંગાજલ પીવા માટે ગયા એ સમય દુર્વાસા ઋષિ આવી ગયા। ઋષિ કહે છે મને જમવાનું ભોજનનું વચન આપી અને તું પારણા કરવા માંડ્યો? એકદમ ક્રોધ આવે છે દુર્વાસા ઋષિને, કૃત્યા નામની રાક્ષસી પ્રગટ કરી, અને એ સમયે અમરીશ રાજાને મારવા માટે આજ્ઞા કરી। કીધું અમરીશ રાજાને મારી નાખો, એણે મારો અપરાધ કર્યો। કૃત્યા નામની રાક્ષસી જ્યાં અમરીશ રાજાને મારવા જાય, ભગવાને વિચાર કર્યો કે આ રાજાએ તો મારું વ્રત કર્યું છે, હવે મારે એની રક્ષા કરવી એ મારું કર્તવ્ય બને, મારી ફરજ બને, અને એટલા માટે થઈ અને ભગવાન નારાયણનું સુદર્શન ચક્ર છૂટે છે। જેવું જ સુદર્શન ચક્ર છૂટ્યું, કૃત્યા નામની રાક્ષસીની પાછળ દોડે એમને મારી નાખે છે। મેં અગાઉ પણ કીધું હતું કે ભગવાન બધું સહન કરે, એના ભક્ત ઉપર કોઈ ઘા કરે નહીં ભગવાન સહન ન કરે, એટલા માટે સુદર્શન ચક્ર છૂટે, કૃત્યા નામની રાક્ષસી મરાણી। સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની પાછળ દોડે છે। દુર્વાસા ઋષિ બ્રહ્મા પાસે ગયા, કીધું બચાવો, કહે તમે અપરાધ અમરીશનો કર્યો ને ક્ષમા મારી માગો છો? આદિનારાયણ પાસે ગયા, કીધું તમારા સુદર્શન ચક્રથી મારી રક્ષા કરો, કીધું તમે અપરાધ અમરીશ રાજાનો કર્યો અને ક્ષમા મારી માગો, જેનો અપરાધ કર્યો ને એની ક્ષમા માગવા માટે જાઓ।
રાજા અમરીશ એ જ સમયે દોડતા દોડતા સીધા જ એ દુર્વાસા ઋષિ દોડતા દોડતા રાજા અમરીશના પાસે આવીને કહે કે મને ક્ષમાના દાન કરો, હું આપના વ્રતને સમજી ન શક્યો માટે મને ક્ષમા કરો. આ કથા મને તમને બોધ આપે છે, જે વ્યક્તિનો આપણે અપરાધ કરીએ ને ક્ષમા હંમેશા એની જ માગવાની હોય. ઘણીવાર એવું બનતું હોય કે અપરાધ આપણે કોઈ બીજા વ્યક્તિનો કર્યો હોય અને ક્ષમા આપણે મંદિરમાં જઈને ભગવાનની માગવા જઈએ. જેની આપણે ભૂલ કરી હોય ને એની જ હંમેશા ક્ષમા મગાય. યાદ રાખજો, ભૂલ આપણાથી થાય તો ક્ષમા માગી લેવી અને ભૂલ સામેવાળાથી થાય ને તો એને માફ કરી દેવું. બે પક્ષ આપણા તરફ રાખવાના. ઘણીવાર એવું આપણને સાંભળવા મળે જેવા સાથે તેવા. જેવા સાથે તેવા થવાની આ સંસ્કૃતિ નથી, જેવા છીએ ને તેવા રહેવાની સંસ્કૃતિ છે. મેં અગાઉ પણ કીધું હતું, કોઈ આપણને ગાળ દે તો આપણે ગાળ દેવાની, કોઈ આપણા ઉપર ક્રોધ કરે શું આપણે ક્રોધ કરવાનો. એ ક્રોધ નથી કરતો એનો પરિચય આપે છે કે હું આવો છું. એ ગાળ નથી દેતો એનો પરિચય આપે કે અમારી ખાનદાની આવી છે. માટે ભૂલ કોઈ બીજા વ્યક્તિથી થાય તો એને માફ કરી દેવો અને ભૂલ આપણાથી થાય ને તો ક્ષમા માગી લેવી. અને યાદ રાખજો, ભૂલ વગરનો આ દુનિયામાં કોઈ વ્યક્તિ હોય જ નહીં. જો ભૂલ વગરનો વ્યક્તિ શોધવા જશું ને તો આપણે એકલા રહી જશું દરેકથી. અને જેટલા જેટલા મોટા માણસ થયા હશે ને મહાન, એના જીવન ચરિત્ર જોજો, એને જીવનમાં મોટી મોટી ભૂલો કરી હશે. ભૂલ કર્યા વગર ક્યારેય કોઈ મહાન બની જ નથી શકતું. ભૂલથી જ ઘણું બધું શીખવા મળે અને ઘણું બધું શીખેલો માણસ પણ ક્યારેક ભૂલ કરી બેસે છે. માટે ભૂલ તો જીવનમાં કહેવાય ને માણસ માત્ર ભૂલને પાત્ર. ભૂલો તો જીવનમાં થવાની છે, પણ ફરી પાછી એકને એક ભૂલ ન થાય ને પાછી એનું ધ્યાન રાખવાનું છે. કરેલી ભૂલમાંથી જો આપણે કાંઈ ન શીખીએ ને એ જ આપણા જીવનની સૌથી મોટામાં મોટી ભૂલ ગણાય છે. એટલે હિન્દીમાં બહુ નાનું એવું સૂત્ર છે યાદ રાખવા જેવું, ગલતી સે કુછ શીખે વો ગલતી ભી ગુરુ હો સકતી હૈ. કરેલી ભૂલમાંથી આપણે કંઈક શીખીએ ને તો એ ભૂલે આપણા માટે ગુરુ સમાન છે. એ ભૂલ પણ આપણી ગુરુ છે કે જે કરેલી ભૂલમાંથી આપણે કંઈક શીખીએ. અને કરેલી ભૂલમાંથી આપણે કંઈ નથી શીખતા એ જ આપણા જીવનની સૌથી મોટી ભૂલ ગણાય. તો જીવનમાં ભૂલો તો થવાની છે. જીસસ ઈસુ ખ્રિસ્તના જીવનનો પ્રસંગ છે. આ જીસસ ઈસુ ખ્રિસ્ત જ્યારે બજારમાં જતા હતા એ સમયે કોઈ વ્યક્તિને બધા પથરા મારતા હતા, એકદમ શરીરમાંથી લોહી નીકળવા માંડ્યું, બધા પથરાઓ મારતા હતા. ઈસુ ખ્રિસ્ત આડા ફરી ગયા, કરુણાનો અવતાર છે, દયા માટે જેણે પોતાનું જીવન કુરબાન કરી દીધું, એકદમ કરુણા ભાવ જાગે એમ આડા ફરી ગયા. બધાને રોકે છે, કીધું શા માટે આને પથરા મારો છો, સુકામાને બધા પાણા મારો છો. લોકો બોલ્યા કે તમે કોણ છો, શા માટે આડા ફરો છો, તમને ખબર નથી આપણે ત્યાં સંવિધાનમાં એવો નિયમ છે કે જે વ્યક્તિથી ભૂલ થાય ને એને પથરા મારીને મારી નાખવાનો. ઈસુ ખ્રિસ્ત કહે છે હું તમારી વાત સાથે સહમત છું, આપણે ત્યાં નિયમ છે કે જે વ્યક્તિથી ભૂલ થાય એને પથરા મારીને મારી નાખવાનો આવો સંવિધાનનો નિયમ છે. પણ હવે એક વાત મારી એ પણ સાંભળી લેજો, એ જ વ્યક્તિ આને પથરો મારે જેણે જીવનમાં ક્યારેય ભૂલ ન કરી હોય. અને ઇતિહાસ સાક્ષી છે કે બધાના હાથમાંથી પથરા પડી ગયા. બધાએ વિચાર કર્યો કે ભૂલ તો આપણે કરી છે, ભૂલો તો આપણા દ્વારા થઈ છે. કહેવાનો અર્થ કે ભૂલ વગરનો વ્યક્તિ આ જગતમાં ક્યારેય ન હોય. ભૂલ વિનાનો વ્યક્તિ શોધવા જશું તો આપણે એકલા થઈ જશું. અહીંયા રાજા અમરીશની ભૂલ કરે છે દુર્વાસા ઋષિ, અને એ સમયે અમરીશ રાજાની ક્ષમા માગે છે, ક્ષમાના દાન આપે છે. આ બાજુ અમરીશ ચરિત્રમાંથી એ શીખવાનું છે કે જેની ભૂલ થાય એની જ હંમેશા પરિવારમાં ક્ષમા માગવા જવાય. ત્યારબાદ મનુ મહારાજના પુત્ર મામધાતા અને શોભરી ઋષિની કથા બતાવી છે. શોભરી ઋષિની કથા બાદ ઇક્ષ્વાકુ વંશની અંદર વિશેષ કોઈ યાદ કરવા જેવું પાત્ર હોય તો ત્રિશંકુના ચરિત્રની કથા બતાવી છે. ત્રિશંકુની ચરિત્ર બતાવ્યું. ત્રિશંકુ એક સમય વિશ્વામિત્રની પાસે જાય છે, એટલે વિશ્વામિત્રએ ત્રિશંકુને એવું કીધું કે તમે સ્વર્ગલોકમાં જાઓ અને ત્યાંનું સ્વર્ગ જોઈને આવો, મારે પૃથ્વી ઉપર સ્વર્ગ નિર્માણ કરવું છે. ત્રિશંકુ જેવા સ્વર્ગમાં ગયા એટલે દ્વારપાળો રોકે છે, કીધું ક્યાં જવું તમારે, કહે સ્વર્ગ જોવા જવું. દ્વારપાળોએ કીધું કે શરીરની સાથે સ્વર્ગમાં ન જઈ શકાય, સદેહે સ્વર્ગમાં ન જવાય, એના માટે તમારે ધરતી ઉપર સત્કર્મ કરવા પડે અને સત્કર્મના ફળ સ્વરૂપે તમને સ્વર્ગ જોવા મળે, સ્વર્ગમાં જવા મળે, એમણમ ન તમે જઈ શકો. એટલે ત્રિશંકુ એ વિશ્વામિત્રની પાસે આવે છે, આવીને કહે છે મને દ્વારપાળો રોકે છે, સ્વર્ગમાં જવા નથી દેતા. વિશ્વામિત્ર કહે તો હું તમને પૃથ્વી ઉપર ન આવવા દઉં.
एक बाजु विश्वामित्र रोके छे, एक बाजु स्वर्गना द्वारपाल रोके छे। न तो ऊपर जई शका न तो नीचे रही शका, अने आकाशमां वच्चे रिया एटले नाम पड्युं एनुं त्रिशंकु। पण एवुं कहेवाय के विश्वामित्रए शब्द सृष्टि बनावी हती। आपणे अमुक शब्दनी पाछळ आपणे ब लगाड़ीए, आसन बासन, पेटी बेटी, आजे पाछळ चाबा, आजे पाछळ ब शब्द लगाड़ीए ने पाणी बाणी, એ જે બ વાળી જે સૃષ્ટિ છે ને વિશ્વામિત્ર દ્વારા રચાયેલી સૃષ્ટિ છે, જેનું કાર્ય અધૂરું રહી ગયેલું છે। તો કહે છે એવા ત્રિશંકુની એ કથા બતાવી। ત્રિશંકુના વંશની અંદર આગળ હરિશ્ચંદ્ર રાજાની કથા બતાવી, જે હરિશ્ચંદ્ર રાજાએ સત્ય માટે થઈ અને પોતાનું જીવન આખું કુરબાન કરી દીધું। પોતાના દેહને વેચવા માટે તારામતી રોહિત અને હરિશ્ચંદ્ર પોતે પોતાનો દેહ વેચે છે કાશીની બજારમાં। ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવતર વેચવું છે। सत्य न छोड़ू एटलू ज ने, अने ने खबर हती के भक्ति नी ट्रेन में बेसू, सत्य नी ट्रेन में बेसू ने एटले स्टेशनों पछी आवाज आववाना छे। सत्य माटे पोतानुं जीवन समर्पित कर्युं ए हरिश्चंद्र राजा नी कथा बताई। त्यारबाद कहे नवमा स्कंदना आठमा अध्याय नी अंदर सगर चरित्र नी कथा बताई। बाहुकना पुत्र सगर राजा थया, एमने त्यां 60,000 पुत्र हता। दिग्विजय मेळववा माटे थई, दिशा उपर विजय मेळववा माटे थई अश्वमेध यज्ञ करे छे। आ बाजु इंद्रए विचार कर्यो કે સગર રાજાના 60,000 પુત્રો જો યજ્ઞ પરિપૂર્ણ કરી લેશે તો મારું ઇન્દ્રાસન છીનવાઈ જશે, કોઈ પણ રીતે એના યજ્ઞમાં હું વિઘ્ન કરું। એટલે ઇન્દ્ર છે એ નીચે આવે છે અને સગર રાજાના 60,000 પુત્રો યજ્ઞ કરવા માટે જે દિશા ઉપર વિજય મેળવવા માટેનો જે ઘોડો અશ્વ હતો ને, એ ઘોડાને ચોરી લીધો છે। અશ્વને ચોરી અને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો ઇન્દ્રએ। ઘોડો ચોરાણો સગર રાજાના 60,000 પુત્રો વિચાર કરે કે આ ઘોડો ક્યાં ગયો, દિશા ઉપર વિજય મેળવવા માટે ઘોડાને શોધવા માટે જાય। સગર રાજાના 60,000 પુત્રો જ્યાં શોધતા હતા, ખબર પડી કે કપિલ મુનિના આશ્રમમાં એ ઘોડો બાંધેલો છે। કપિલ મુનિને ચોર સમજી 60,000 સગર પુત્રો ચોર છે મારો મારો એમ કરીને કપિલ મુનિની સામે દોડે છે। જેવા જ કપિલ મુનિની સામે 60,000 પુત્રો દોડ્યા, મારો મારોનો અવાજ સાંભળ્યો કપિલ મુનિના, કહે છે એટલું આંખમાં તેજ હતું, એટલું બળ હતું કે જેવી જ આંખ ખોલીને આંખ ખોલતાની સાથે એવો તેજોગ્ની બહાર આવ્યો કે 60,000 સગર પુત્રો બળીને ભસ્મ થઈ ગયા। ઋષિનો અપરાધ કર્યો છે 60,000, કહે છે સગર પુત્રો મરાણા। સગર રાજાનો પૌત્ર હતો અંશુમાન, બધાને શોધવા માટે નીકળે કે અમારા પૂર્વજો વડવા ક્યાં ગયા છે। અને એ સમયે કપિલ મુનિના આશ્રમની પાસે આવે, 60,000 સગર પુત્રો મરાયેલા જોયા, અંશુમાને વિચાર કર્યો આ શું થયું। કપિલ મુનિ સમજાવે, કહે છે તમારા આ પૌત્રોએ, કહે છે તમારા પૂર્વજોએ મારું અપમાન કર્યું છે, મને મારવા માટે દોડ્યા હતા। આ ઘોડો તમારો અહીંયા વિજય મેળવવા માટેનો જે અશ્વ છે ઘોડો, એ ઇન્દ્ર અહીંયા છોડીને જતા રહ્યા હતા, પણ તમારા આ બધા પૂર્વજોએ વડવાઓએ મને ચોર સમજી મને મારવા માટે દોડ્યા, એટલે મારી તેજોગ્નિની અંદર તમારા આ સગર રાજાના 60,000 પુત્રો બળી ગયા છે। અંશુમાન કહે છે હે ઋષિવર્ય, એમને તમે ક્ષમા કરો, પણ આની મુક્તિ મેળવવા માટેનો હવે માર્ગ બતાવો। કહે છે વૈકુંઠની અંદર એક નદી વહે જેનું નામ છે ગંગા। આ ગંગા નદી જો તમારા 60,000 આ સગર પુત્રોની માટી ઉપર ફરી વળે તો એમની મુક્તિ થાય, તો એમનો ઉદ્ધાર થાય। અને એ સમયે અંશુમાન એ ગંગાજીને પધારવા માટે થઈ અને તપ કરવા લાગ્યા છે। અહીંયા સંક્ષિપ્તની અંદર થોડી ગંગા અવતરણની કથા બતાવી છે। આ બાજુ અંશુમાન ઋષિની માફી માગે અને સીધા જ માં ભગવતી ગંગાને પ્રસન્ન કરવા માટે થઈ તપ કરવા બેઠા છે। અંશુમાન જ્યારે તપ કરતા હતા, તપ કરતા કરતા એમનું આયુષ્ય પૂર્ણ થયું, ગંગાજી પ્રસન્ન ન થયા। અંશુમાનના દીકરા હતા દિલીપ। દિલીપ રાજાએ કહે છે અનેક વર્ષો સુધી તપ કર્યું, દિલીપના તપથી પણ માં ભગવતી ગંગા પ્રસન્ન ન થયા। દિલીપના પુત્ર થયા ભગીરથ। વિચાર તો કરો, ત્રણ પેઢીના પુણ્ય પાકે ને ત્યારે ગંગાજી નીચે આવે છે, અને એ ગંગાજી આપણને સહજતાથી મળી ગયા। વિચાર કરો આપણી કેટલી પેઢીના પુણ્ય પાયકા હશે કે મને તમને હરિદ્વાર જવા મળે અને એમાં સ્નાન કરવા મળે છે, આપણી કેટલી પેઢીના પુણ્યનો પ્રતાપ હશે। આજ પણ ગંગાજીની વિદેશમાં ગમે એવી સ્વચ્છ નદીઓ છે, એક કચરો જોવા ન મળે તમને વિદેશની નદીના કાંઠે, પણ છતાંય વિદેશની નદીની આરતી નથી ઉતારાતી। આપણે ત્યાં ભારત ભૂમિની અંદર ગંગાજીની સવાર સાંજ આરતી ઉતારાય છે, આ ગંગાજીની તાકાત છે। આજ પણ તમે એક બોટલમાં સાદું પાણી ભરો, એક બોટલમાં ગંગાજલ ભરો, સાદું પાણી વાળી બોટલ છે ને 15 દિન ન થાય ને તા તો સેવાળ થઈ જાય, એમાં દુર્ગંધ મારી જાય, પૂરા જામી જાય, પણ ગંગાજીનું જલ 15 દિવસ તો શું, 3 પેઢીથી ઘરમાં ભર્યું હોય ને છતાં એમાં ક્યારેય દુર્ગંધ નથી આવતી, આ ગંગાજી છે, આ ગંગામાંની તાકાત છે।
કણકટલો હાડલો જો ગંગા તટ જાય તો તો માનવ કુળમાં કોઈ દી ભૂત ન સર્જે ભાગીરથ. એ ગંગાજીની પ્રાર્થના કરવા માટે ભગીરથ રાજા બેઠા સ્તુતિ કરતા કહે છે, દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે, હેમા તરલ તરંગે મૈયા હો ગંગા મૈયા, માં ગંગાજીની વંદના કરી છે, સ્તુતિ કરે છે ગંગાજી. હે માં, કપિલ ઋષિના શ્રાપથી અમારા 60,000 સગર પુત્રો કહે છે મૃત્યુને ભેટા છે, દુર્ગતિ થઈ છે, એમને સદગતિ આપવા માટે થઈને હે માં તમે આ ધરતી ઉપર પધારો. તારા કાઠે રે ભગતોની ભીડ જામે, તારા કાઠે રે ભગતોની ભીડ જામે, તારા વહેતા પાણીમાં શવ દીવડા મૂકે, તારા વહેતા પાણીમાં શવ દીવડા મૂકે, તારા વહેતા પાણીમાં શવ દીવડા મૂકે, હેમા દીવડા મૂકે મૈયા હો ગંગા મૈયા. ભગીરથ રાજા માં ગંગાજીને વિનંતી કરે છે, પ્રાર્થના કરે, ધરતી ઉપર આવવા માટે થઈ અને અનેક વર્ષો સુધી તપ કરે છે અને તપના અંતે માં ગંગાજી પ્રસન્ન થાય. ભગીરથને કહે છે, માગો વરદાનમાં તમારે શું જોઈએ છે? ભગીરથ કહે છે, તું તો પાપીને પાવન કરતી મૈયા, તું તો પાપીને પાવન કરતી મૈયા, તું તો ભવ ભવના દુખડાને હરતી મૈયા, તું તો ભવ ભવના દુખડાને હરતી મૈયા, તું તો ભવ ભવ હરતી મૈયા મૈયા હો ગંગા મૈયા મૈયા હો ગંગા મૈયા મૈયા હો ગંગા આપા ધરતી ઉપર પધારી અને અમારા પૂર્વજોનો ઉદ્ધાર કરો માં. ગંગાજી કહે છે, પણ મારો વેગ એટલો ભયંકર છે ને, એ વેગને ઝીલવા માટેનું કોઈ પાત્ર જોઈએ, નહીતર તો હું સીધી પાતાળમાં જતી રહીશ. અરે માં, તમારો વેગ કોણ ઝીલે? ગંગાજીને અભિમાન આવ્યું છે. અંગે અભિમાનને આકાશેથી વિતરા, વહેતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી. અભિમાન છે કે ભોળાનાથને હું સીધે સીધી પાતાળમાં લઈને જતી રહીશ. કીધું કે મારો વેગ એક ઘોડાના ઝીલી શકે, ગંગાજીને અભિમાન હતું. ને એ સમયે પાતાળમાં લઈ જવા માટે થઈ અને ગંગાજીએ એ ઘોડાનાથનું નામ આપ્યું છે. પણ આ તો ભગવાન તો સર્વેશ્વર નિષ્કલંક નિષ્પ્રપંચ આશુતોષ ઘોડાનાથની સ્તુતિ કરે છે ભગીરથ. કીધું, ગંગાજીના વેગને ઝીલવા માટે તમે તૈયાર થાવ, અમારા પૂર્વજોની મુક્તિ કરાવી છે. કહે છે, ગંગાજીને કયો કે પધારે અહીંયા કૈલાશ પર્વત ઉપર. ઘોડાનાથ આજ્ઞા કરે છે અને એ સમયે ભગીરથ રાજા વળી સ્તુતિ કરે. સારી દુનિયા છે સ્વાર્થ ભરેલી, સારી દુનિયા છે સ્વાર્થ ભરેલી, તારા વિના નથી કોઈ બેલી, તારા વિના નથી કોઈ બેલી,
મારે માળી તું એક તારે છોરું અને મારે માળી તું તારા દર્શન નો લાવો સદા આપજે સદા આપજે મૈયા ઓ ગંગા મૈયા ગંગાજી એ તો મુક્તિનો કિનારો છે કણકટલો હાડનો ગંગા તટ જાય ને એટલા માટે થઈ અને કેવું કહ્યું ઉપરથી ઓછાયો પડે અને ઓલા પંખી પંખી પાવન થાય પણ મનથી મંજન કરે એ તો ભૂતના સર્જે વાગે નથી અંગ અભિમાન એ આકાશેથી નીકળી અંગ અભિમાન આકાશે નીકળી પડતા ધોધ માર પાણી ગંગાજી અથમાન જતા અવર નદી એના દિલમાં જોગીડે મુજને આ બાજુ કહે છે માં ગંગાજી પોતાનો વેગ વહાવે છે અને સીધા જ કૈલાસ પર્વત ઉપર ભોળાનાથની જટામાં આવે છે. જટાને ખુલ્લી કરી અને જેવા જ ગંગાજી જટામાં સમાણા અને આખી જટાને ભોળાનાથે સમેટી લીધી. ગંગાજીનો જીવ મૂંઝાવા માંડ્યો. કહે છે મુક્ત કરો મને છોડો અને એક લટ છોડી. સીધા જ કૈલાસ પર્વત ઉપરથી વહેતા વહેતા ગંગાજી કપિલ મુનિના આશ્રમ પાસે જ્યાં સગર રાજાના 60,000 પુત્રો મરાણા એ સમયે એમની માટી ઉપર ફરે વળે છે અને 60,000 સગર પુત્રોની મુક્તિ કરાવી અને ભગીરથ જય જયકાર કરે છે. બોલી આદ્ય શક્તિ ગંગા મૈયા કી જય. શ્રી આદ્ય શક્તિ ગંગા મૈયા કી જય. સગર રાજાના 60,000 પુત્રો ગંગાજીની કૃપાથી મુક્ત બન્યા છે. ત્યારબાદ આગળ એ જ વંશની અંદર સૌદાસ નામના રાજાની કથા બતાવી. એ જ વંશમાં આગળ જતા ખટબાંગા દીર્ઘ બાહુશ્ચ રઘુ તસ્માત પૃથુશ્રવા અજસ્તતો મહારાજસ તસ્માત દશરથો ભવે. આગળ એ વંશમાં કહે છે ખટબાંગ થયા જેણે બે ઘડીની અંદર પોતાના મૃત્યુને સુધારી લીધું. બે ઘડી એટલે 48 મિનિટ, એક ઘડી એટલે 24 મિનિટ. એવી બે ઘડીમાં કહે છે ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. એ ખટબાંગ રાજાની કથા બતાવી. ખટબાંગને ત્યાં દીર્ઘબાહુ થયા. દીર્ઘબાહુ રાજાને ત્યાં કહે છે રઘુ નામના રાજા થયા. આ રઘુ નામના રાજા એ સર્વદક્ષિણ નામનો યજ્ઞ કરે. સર્વદક્ષિણ નામનો યજ્ઞ એને કહેવાય કે યજ્ઞ કર્યા પછી બધું જ સર્વદક્ષિણામાં આપી દેવું એને સર્વદક્ષિણ નામનો યજ્ઞ કહેવાય. પોતાનું પહેરેલું વસ્ત્ર એનું દાન કરી દેવું આને સર્વદક્ષિણ નામનો યજ્ઞ કહેવાય. સૂર્યવંશના એક રાજા હતા રઘુ રાજા, એ સર્વદક્ષિણ નામનો યજ્ઞ કરતા બધું જ દાન અર્પણ કરી દેતા. એટલા માટે થઈ અને સૂર્યવંશની જગતમાં એટલી ખ્યાતિ ફેલાણી રઘુ નામના રાજાથી, એટલા માટે સૂર્યવંશનું એક નામ રઘુવંશ પડે છે. ત્યારબાદ કહે છે રઘુ રાજાને ત્યાં પૃથુશ્રવા થયા. પૃથુશ્રવાને ત્યાં કહે છે અજ થયા. અજ રાજાના લગ્ન ઇન્દુમતી નામની રાણી સાથે થયા.
એમને ત્યાં સાક્ષાત જે પુત્ર થયા એ બીજું કોઈ નહીં, દશરથ. દશરથ રાજા અયોધ્યાના રાજા બને છે. ધર્મ ધુરંધર છે, ગુણનિધિ છે, જ્ઞાની છે, પોતાનો ધર્મ ક્યારેય ન છોડે. પથ્થરના ટુકડા કરી નાખો છતાં એની કઠોરતાનો ગુણધર્મ ન છોડે. શેરડીના સાઠાને મશીનમાં પીલી નાખે છતાં એની મીઠાશનો ગુણધર્મ ન છોડે. લીમડાની ડાળ લીમડાથી જુદી પાડી નાખો છતાં એની કડવાશનો ગુણધર્મ ન છોડે. એમ ભગવાને આપણને માણસ બનાવ્યા, આપણો ધર્મ ક્યારેય છોડવો ન જોઈએ. એમ રઘુનામ કહે છે, આ દશરથ નામના રાજા ધર્મ ધુરંધર છે, પોતાના ધર્મનો ક્યારેય ત્યાગ ન કરે, પ્રજાનું વ્યવસ્થિત રીતે પાલન કરે છે. અયોધ્યાના રાજા રઘુકુલ મણિ પુણ્ય પ્રતાપી રાજા છે. ધર્મ ધુરંધર છે દશરથ રાજા, પોતાના ધર્મનું ક્યારેય ઉલ્લંઘન ન કરે. ગુણનિધિ છે, જ્ઞાની છે, હૃદયમાં ભગવાનની ભક્તિ છે, અને ત્રણ ત્રણ પત્ની છે, કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. ત્રણ પત્ની હોવા છતાં એને ત્યાં દીકરો સંતાન નથી. સંતાન ન હોવાના દુઃખથી પોતાના ગુરુ પાસે જાય છે. ગુરુજીને જઈ અને આજ્ઞા કરે છે, વિનંતી કરે છે, ગુરુદેવ ત્રણ ત્રણ પત્ની હોવા છતાં મારે ત્યાં સંતાન નથી. સંતાન ન હોવાના દુઃખથી હે ગુરુદેવ આપના શરણે આવ્યો છું. આ કથા મને તમને સમજાવે, જીવનમાં મુશ્કેલી આવે, કષ્ટ આવે, મુંજારો થાય, ત્યારે ગુંડાના શરણે ન જવું, ગોવિંદના શરણે અથવા તો ગુરુના શરણે જવું. ગુરુ માર્ગ બતાવશે. ગુંડા તો આપણને જેનાથી મુશ્કેલી છે એનાથી તો ગુંડા આપણને બચાવી લેશે, પછી ગુંડાથી આપણને કોણ બચાવશે? માટે જીવનમાં જ્યારે મુશ્કેલી આવે ત્યારે ગોવિંદનું શરણ લેવું, કાં તો કોઈ યોગ્ય ગુરુનું શરણ લેવું. જીવનમાં એવા ગુરુ હોવા જોઈએ કે જે આપણને યોગ્ય માર્ગદર્શન આપે. કારણ કે ગુરુ કે બિના જ્ઞાન નહીં, જ્ઞાન કે બિના કોઈ મહાન નહીં. ભટક જાતા હે જબ ઇન્સાન, તબ ગુરુ હી દેતા હે જ્ઞાન. જીવનમાં કોઈ એવા ગુરુ હોવા જોઈએ કે જે આપણને યોગ્ય દિશા તરફ લઈ જાય. ગુરુના શરણે જઈ પ્રાર્થના કરે છે. ગુરુ ગૃહ ગયે વો તુરત મહી પાવા, શ્રી રામ જય રામ જય જય રામ. ચરણ લાગી કરી વિનય વિશાલા, ગુરુ ગૃહ ગયે એવું તુરત મહી પાવા, ગુરુના શરણે. હવે થોડી વાર માટે જલની સેવા ન લઈ આવતા, 15 જ મિનિટ છે, હમણાં રામ પ્રાગટ્યની તરફ જવું છે, એટલા માટે જલ સેવા હમણાં લઈને ન આવજો, જેથી કરીને વિક્ષેપ ન. ગુરુ ગૃહ ગયે એવું તુરત મહી પાવા. એક વખતે જલ સેવા કરે છે ને ભાઈને તાલીઓથી વધાવી, એને જ્યારે જ્યારે અવસર સમય મળે ને આવો એટલે તરત જ એ જલ લઈને પહોંચી જાય, સેવા કરે. ભલે એ તો એનું જે કાંઈ વેતન મેળવતા હોય, પણ આ નિષ્ઠા રાખવી ને આપણા કાર્યમાં, એ પણ બહુ મોટી બાબત છે, એ પણ એક પ્રકારનો ધર્મ છે. ગુરુના આંગણે જાય છે, ગુરુને કહે છે, ગુરુદેવ તમારી કૃપાથી બધી જ રીતે સુખી છું, સંપન્ન છું, પણ ભયે ગ્લાની મોહે સુત નાહી, એક વાતની ચિંતા છે, ત્રણ ત્રણ પત્ની હોવા છતાં મારે ત્યાં સંતાન દીકરો નથી. ગુરુદેવ કહે છે, રાજન એના માટે તમારે પુત્ર કામિષ્ઠિ યજ્ઞ કરવો પડે, યજ્ઞના ફળ સ્વરૂપે તમારે ત્યાં દીકરો થશે, સંતાન થશે. પણ કોઈ એવા નૈષ્ઠિક બ્રહ્મચારી બ્રાહ્મણ હોય ને એની પાસે, કહે છે, એવા બ્રાહ્મણને મારે ક્યાં શોધવા જવા? ગુરુ વશિષ્ઠ એ જ જમે શૃંગી ઋષિને બોલાવે છે. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, શ્રી રામ પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા, શ્રી રામ જય રામ. વશિષ્ઠ એ શૃંગી ઋષિ ભલે રમે, વાંધો નહીં, ભલે શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા. વશિષ્ઠજી એ સમયે શૃંગી ઋષિને બોલાવે છે, યજ્ઞ કરાવે છે, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવે. સુંદર મજાનો યજ્ઞ કરે છે, એક એક આહુતિઓ આપે છે, આહુતિઓ આપતા જાય અને
यज्ञ करवानुं कारण छे के योग्य पुत्रनी प्राप्ति करावी। यज्ञ नारायण प्रसन्न थया, चरुनुं पात्र लईने प्रगट थाय छे। गुरु वशिष्ठ कहे छे, राजन तमे धीरज राखो, तमारे त्यां एक दीकरो नहीं चार चार दीकरा थशे, अने ए पण चार दीकरा केवा, कोई सामान्य नहीं। एक ने पोलिस गोती होय, एक फरार होय, एक जेल मा होय, एक ना चा पीधा पेला जामीन गोतवा जावा पड़े, आवा दीकरा नहीं थाय। पण कहे छे चार संतान थशे, पण केवा थशे? त्रिभुवन विजेता भगत भयहारी, भगत भयहारी, श्री राम जय राम, जय जय राम। चार दीकरा थशे अने भगतोना भयने हरी लेनारा थशे, आवा चार संतान थशे। अने ए समय यज्ञमांथी यज्ञ नारायण प्रगट थया, चरुनुं पात्र वशिष्ठ बापजीना हाथमां आपे छे। वशिष्ठ बापजी ए चरुनुं पात्र राजा दशरथ ने आपे, कहे छे त्रणेय राणीओने तमे आ प्रसाद आपजो, ભગવાનની કૃપા થશે, તમારે ત્યાં નિર્મળ પુત્રનો જન્મ થશે, દેવ છે એ દીકરો બનીને આવશે। પ્રસાદનું ચરુનું ખીરનું પાત્ર લઈ દશરથ રાજા રાજમહેલમાં આવે, ત્રણેય રાણીઓએ સુંદર મજાનો પ્રસાદ ગ્રહણ કર્યો છે। પ્રસાદ ગ્રહણ કરી ત્રણેય રાણીઓને મંગલ સ્વપ્નો આવવા માંડ્યા, ભગવાન એ દિવ્ય સ્વરૂપે અંશ સ્વરૂપે ભગવાન રામ અને બીજા ત્રણ બાળકો, કહે છે બે રાણીઓને સુંદર મજાના, કહે છે સ્વપ્નો આવે છે, અયોધ્યાની દિવાલો એવી કામના કરે કે અમારો ટેકો લઈને કોઈ ચાલે છે। કૌશલ્યા કઈ કઈને સુમિત્રાએ ખીરનો પ્રસાદ ગ્રહણ કર્યો છે, અને સમયાંતરે કહે છે ધીમે ધીમે મહિનાઓ જવા માંડ્યા છે, એક પછી એક મહિનાઓ જાય છે। આ બાજુ ચૈત્ર માસ મધુમાસ આવે છે, અને મધુમાસની નવમી તિથિ અને પરમ પવિત્ર યોગ લગ્ન ગ્રહ વાર તિથિ સકલ ભયે અનુકૂળ, બધા જ ગ્રહો અનુકૂળ થયા, અને બપોરે મધ્યાહનનો 12 વાગ્યાનો સમય થયો। હે હે અયોધ્યા નગરીમાં જન્મ તમારો, ભગતોમાં જય જયકાર, બે હાથ ઊંચા કરી તાલીઓના તાલ સાથે, અયોધ્યા નગરીમાં જન્મ તમારો, ભગતો મજય જયકાર, કે રામની મર્યાદા વખાણો, કે ભગતોની ભક્તિ વખાણો, કે રામની મર્યાદા વખાણો, કે ભગતોની ભક્તિ વખાણો। આ બાજુ કૌશલ્યાની સન્મુખ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા, બપોરના 12 વાગ્યે નવમી પરમ પવિત્ર તિથિ, અને જય જયકાર કર્યો, બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી, શ્રી લક્ષ્મણ ભૈયા કી, શ્રી શત્રુઘ્ન ભૈયા કી, શ્રી ભરત ભૈયા કી જય। અયોધ્યાના નાથ મારા રાજા શ્રી રામ છે, એણે મને માયા, આમ તો અમારી દરેક કથાની અંદર રામ પ્રાગટ્ય વખતે એક બાળકને તૈયાર કરવું પડે, એટલે આ રમતું હતું ને, એટલે હું આને જ રામ સ્વરૂપ બનાવી દઈએ, માટે બે હાથ ઊંચા કરી, રામ ભગવાન બનાવ્યા તમને, અયોધ્યાના નાથ રાજા શ્રી રામ છે, એણે મને માયા લગાડી રે, બે હાથ ઊંચા કરી તાલીઓના તાલ સાથે જય હો।
ने माया लगाड़ी मारा वाला, राम मने माया लगाड़ी मारा वाला, श्री राम मने माया लगाड़ी मारा वाला, राम मने माया लगाड़ी मारा वाला, श्री राम मने माया लगाड़ी रे, को गुलशन सा मेरे श्री राम आए, सजा दो घर को गुलशन सा मेरे श्री राम आए, राम आए मेरे श्री राम, घर को गुलशन सा मेरे श्री राम आए, मेरे श्री राम आए, मेरे श्री राम आए, मेरे श्री राम। बोलो सियावर रामचंद्र भगवान की, श्री लक्ष्मण भैया की, श्री भरत भैया की, श्री शत्रुघ्न भैया की। प्रेम से बोलिए नमः पार्वती पतये हर हर महादेव हर, जय जय श्री राधे, जय जय श्री राधे, जय जय श्री राधे। सियावर रामचंद्र भगवान की। अपनी वच्चे सामाजिक आगेवानो, राजकीय आगेवानो अने साधु संतो पधार्या, तो एमनु सन्मान लई अने त्यार पछी भगवान श्री रामनी प्रागट्य निमित्ते आरती करी अने पछी आपणे महाप्रसाद तरफ प्रयाण करशुं। ઓળદરા પરિવારના આમંત્રણને ભાન આપી અને પધારેલા સંતો એમનું સ્વાગત કરશે પરબતભાઈ, મહંત શ્રી કમલગીરી મહારાજ પધારશે, એમનું સાલો ડાળીને સ્વાગત કરશે, જોરદાર તાળીઓના નાદથી આપણે સૌ વધાવશું, તેમજ મહંત શ્રી પ્રતાપગીરી મહારાજ એમનું સ્વાગત કરશે, જોરદાર તાળીઓના નાદથી આપણે વધાવશું, એવા જ મહંત શ્રી અખિલેશ ગીરી મહારાજ પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરશે, જોરદાર તાળીઓના નાદથી વધાવશું, તેવા જ અમરગીરી મહારાજ પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરે છે ઓળેદરા પરિવાર, જોરદાર તાળીઓના નાદથી વધાવશું આપણે, બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય,
द्वारिकाधीश की जय। बोलिए रामचंद्र भगवान की जय। बोलिए श्री रामचंद्र भगवान की जय। બધા યજમાન પરિવાર શ્રી રામના પ્રાગટ્ય નિમિત્તે આરતી માટે થોડા જલ્દીથી આવી જજો, અને ખાસ યજમાન પરિવારનો એવો ભાવ છે કે બધા જ ભાગવતજીનો પ્રસાદ એટલે કે ભોજન લઈ અને પછી જ પોતાના ઘર તરફ પ્રયાણ કરે, એટલે ખાસ અવશ્ય બધાએ ભોજન લેવાનું છે। યજમાન પરિવાર બધા પૂજા આરતી માટે આવી જજો। નાથાભાઈ ભીમાભાઈ કનારા વાડોદરાથી પધાર્યા છે, એ શાસ્ત્રીજીનો સન્માન કરવા ઈચ્છે છે। જોરદાર તાળીઓના નાદથી વધાવશું આપણે સૌ। બોલ્ય ભાગવત ભગવાન કી જય। દ્વારિકાધીશ કી જય। કૃષ્ણ કનૈયા લાલ કી જય। દ્વારિકાધીશ કી જય।
કોસલિયાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખારું રે કૌશલ્યાના કુંવર તમારા આરતી રોજ ઉતારું રે સરિયુ જળમાં સ્નાન કરાવું તિલક કરું રૂપાળું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કેડે કટારી ધનુષધારી રઘુવીરને શણગારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કાગ મુનિનું રૂપ જ લઈને રાઘવને રમાડું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે અહલ્યા થઈને પડું ચરણો અહલ્યા થઈ પડું ચરણોમાં તન મન ધનને વારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે કૌશલ્યાના કુંવર તમારી આરતી રામ વંદનમ સીતા રામ વંદનમ
हेलो हेलो हेलो